with all our important participants. And today, with this dais, I welcome Dr. Nilesh Purushottam, sir. Actually, at least for that Surat people, no need to have that brief introduction. But yes, today I get an opportunity to have a brief introduction of Dr. Nilesh Purushottam. So, sir has been completed his MD, DM Cardiology from Sri Chitra, and then his DM Fellowship in Cardiac Pacing as well as Electrophysiology from the same place. And right now he is practicing as a consultant interventional cardiologist and electrophysiologist at Rhythm and Retina at 302 Jivandik Complex, Lal Darwaja, Surat. And today he is going to update a very interesting topic with us, and that is hypertension management and the use of ACE as well as ARB in COVID era. So with this, I have to Dr. Nilesh Purushottam, sir. I welcome, sir, on behalf of JB Chemical, sir. And that is your sir. Hello, everyone. Good evening, doctors. Is it audible clear? I think I have some noise intermittently. Sir, that we will take care once you started, sir. We will mute all our participants, sir. No, it is not participants' noise. I think it looks like some system-related issue. Okay, but now it is completely audible. It is clear, yeah. It is clear. Sir, your voice is absolutely clear. No problem. Okay. Thank you very much. I am going to share my screen. Good evening, everyone, all doctors. Today's topic is actually very, very important in our routine practice. And I would like to discuss about importance of hypertension, its complication and its management with all my friends. I think my screen is not visible yet, right? Not yet. No, okay. Visible. Is it visible now? Is it slide is there? Yes, sir. Okay. So, I think all doctors are Gujarati or anyone is non-Gujarati or something like that? Sir, badda apna South Gujarat na che, sir. Surat, Navsari, Valsad vathi. Okay. Actually, it is a forum for general practitioner. So it is always better to have communication with mother language also intermittently. So right. They can understand the topic very well. That was my idea actually. Okay. Right. So, aaj apne hypertension in general case, we should end the hypertension treatment. ઓલમોસ્ટ તમે જોશો તો તમારી ઓપીડીમાં કદાચ 10-20% પેશન્ટો ઓછામાં ઓછા એવા હશે જ કે જે હાઇપરટેન્શનના હશે. અને હાઇપરટેન્શન ઇઝ વન ઓફ ધ મેજર રિસ્ક ફેક્ટર ફોર કોરોનરી આર્ટરી ડિઝીઝ એઝ વેલ એઝ સ્ટ્રોક. હવે કેમ જનરલ પ્રેક્ટિશનરને આ વસ્તુ ડિસ્કસ કરવી જરૂરી છે? કેમ કે કોઈ પણ પેશન્ટનો પ્રાઇમરી જે પોઈન્ટ છે, ફર્સ્ટ પકડ જે છે એ જનરલ પ્રેક્ટિશનરની છે. અને આ કોઈ એવો ટોપિક નથી કે એમાં તમને ડેફિનેટલી સ્પેશિયાલિસ્ટની જરૂર પડે જ. દરેક જનરલ પ્રેક્ટિશનર હાઇપરટેન્શન ટ્રીટ કરી શકે એવો મારો આજનો હેતુ છે કે એ લોકો ટ્રીટ કરે એટલે ઘણી બધી વસ્તુઓ એમના પેશન્ટને થતી અટકાવી શકે. મોટી વસ્તુઓ જેમ કે એટેક છે, લકવો છે, બરાબર છે, હાર્ટ ફેલિયર છે. તો આજે આપણે આ ટોપિકને એ એંગલ ઓફ વ્યૂથી જોઈને ડિસ્કસ કરશું કે આપણે આપણા પેશન્ટને સારામાં સારું શું આપી શકીએ હાઇપરટેન્શન બાબતે. એટલીસ્ટ આજે આપણને એ વસ્તુ આવડી જાય એવું આપણે લઈને ઘરે જઈએ, એ સાથે આપણે ટોપિક ચાલુ કરીએ છીએ. બરાબર? ઓકે, લેટ્સ સ્ટાર્ટ. તો હાઇપરટેન્શન, ટેન્શન ઇઝ ટેન્શન, કે કોઈ પણ વસ્તુ પર ખેંચાણ આવે ધેટ ઇઝ કોલ્ડ ટેન્શન. તો જે હાઇપરટેન્શન ઇઝ અ ટેન્શન ઓન હિમોડાયનેમિક સિસ્ટમ, મીન્સ કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમ. તો જ્યાં જ્યાં આર્ટરી આવે છે એ દરેક જગ્યાએ જે ટેન્શન થાય એને હાઇપરટેન્શન કહેવાય. બરાબર છે? તો જે 140-80 ની જે લિમિટ છે એ કઈ રીતે બાંધવામાં આવી છે? તો એની જે સાદી ભાષામાં એની ડેફિનેશન બ્લડ પ્રેશરની જે છે એ આ પ્રમાણે આપવામાં આવી છે કે બ્લડ પ્રેશર લેવલ એબો વિચ ઇન્વેસ્ટિગેશન એન્ડ ટ્રીટમેન્ટ ડુ ગુડ
અસર કરતા જે બધા પરિબળો છે ડાયાબિટીસ બીપી કોલેસ્ટ્રોલ થાઇરોઇડ વજન બરોબર છે આલ્કોહોલ તો એ બધામાં તમે જોશો તો ટોબેકો કોલેસ્ટ્રોલ અંડરવેઇટ બરાબર છે તો એની અંદર બ્લડ પ્રેશરનો જે ગ્રાફ છે એ સૌથી વધારે જાય છે તો બ્લડ પ્રેશરને લીધે થતા ડેથ એટ્રીબ્યુટેબલ ટુ સિલેક્ટેડ લીડિંગ રિસ્ક ફેક્ટર એટલે કે જે કારણો છે મૃત્યુઓના જે વર્લ્ડની અંદર એમાં સૌથી મોટો જે રિસ્ક ફેક્ટર છે કે રિસ્ક ફેક્ટર કે જેને ટ્રીટ કરી શકાય છે જેને રોકી શકાય છે દેટ ઇઝ બ્લડ પ્રેશર તો આજે આપણે એવો ટોપિક ડિસ્કસ કરવા જઈ રહ્યા છે ઇટ ઇઝ એકચ્યુઅલી અંડર એસ્ટિમેટેડ પ્રોબ્લેમ બ્લડ પ્રેશર હોય અને ખબર ન હોય એવા ઓલમોસ્ટ 1 in 3 એડલ્ટ છે અને જેને ખબર હોય અને ટ્રીટમેન્ટ ન લેતા હોય એવા 1/3 લોકો છે એટલે ધીસ ઇઝ કોલ્ડ રૂલ ઓફ 1/3 અને જેને બ્લડ પ્રેશર હોય અને જેને ખબર પણ હોય અને દવા પણ લેતા ના હોય એવા દવા લેતા હોય તેમ છતાં પણ કંટ્રોલમાં ન હોય એવા લોકો પણ 1/3 છે બરાબર તો ઇટ ઇઝ એકચ્યુઅલી આઈસબર્ગ ફિનોમિનન તમે આ જોઈ શકશો કે આ જે બરફ છે આપણે દરિયામાં જોઈએ તો ઉપર એની ટીમ દેખાતી હોય પણ મોટો ભાગ તો અંદર જ હોય આ એની જેવું છે કે સમાજની અંદર બ્લડ પ્રેશરના જે દર્દીઓ છે એ માત્ર આ જે ઉપરનું જે ટોચ છે એટલા લોકો ડિટેક્ટેડ થાય છે એની નીચેના મોટા ભાગના લોકો અનડિટેક્ટેડ રહે છે તો મારી જનરલ પ્રેક્ટિશનરને એક રિક્વેસ્ટ છે ખાલી કે ઘણી વખત મને ખ્યાલ છે એ લોકો લગભગ 100-150 ની ઓપીડી હોય ટાઈમ બહુ અઘરો છે આપવો પેશન્ટને પણ એટલીસ્ટ જો બ્લડ પ્રેશર લેવાની વ્યવસ્થા આપણે ત્યાં કોન્ટેક્ટમાં આવતા દરેક પેશન્ટની થાય તો આનું ડિટેક્શન છે એ થોડું ઇઝી થઈ શકે અને આપણે એમને હેલ્પ કરી શકીએ તો વોટ ઇઝ ધ ડેફિનેશન ઓફ હાઇપરટેન્શન તો આપણને બધાને ખબર છે 120-80 કરતા ઓછું બીપી હોવું જોઈએ બરાબર છે અને 140ની ઉપર જાય અને 160 સુધીનું હોય સિસ્ટોલિક અને ડાયાસ્ટોલિક 90-100 ની વચ્ચે હોય તો દેટ ઇઝ કોલ્ડ સિંગલ સ્ટેજ 1 હાઇપરટેન્શન અને 160 ની ઉપરનું કોઈ પણ બીપી દેટ ઇઝ કોલ્ડ સ્ટેજ 2 હાઇપરટેન્શન 120 અને 140 વચ્ચેનું જે છે એને પ્રી હાઇપરટેન્શન કહેવામાં આવે છે જેમાં યુઝ્યુઅલી મેડિકેશનની જરૂર નથી હોતી પણ લાઇફસ્ટાઇલ મોડિફિકેશનની જરૂર હોય છે એવી જ રીતે ડાયાસ્ટોલમાં 80-90 વચ્ચે પ્રી હાઇપરટેન્શન 90ની ઉપર સ્ટેજ 1 અને 100ની ઉપર સ્ટેજ 2 એટલે આટલી વસ્તુ આપણે યાદ રાખવાની છે પણ ઇન શોર્ટ હું તમને કહું કે એઝ અ એક જ આંકડો યાદ રાખવો હોય તો તમારે 140-90 યાદ રાખવાનું કે કાં તો 140 અથવા તો 90 એની ઉપર બીપી હોય તો એને ટ્રીટમેન્ટની જરૂર પડે એની નીચે કોઈ પણ બીપી હોય તો એને આપણે લાઇફસ્ટાઇલ મોડિફિકેશનથી મેનેજ કરી શકીએ છીએ એટલે 140-90 બસ આ આંકડો યાદ રાખો એટલે આપણે અત્યારે જનરલ પ્રેક્ટિસની અંદર એ ઇનફ છે એનાથી વધારે બીજું કઈ યાદ રાખવાની જરૂર નથી આખા ટેબલમાંથી 140-90 બરાબર ઓકે નેક્સ્ટ તો આપણી પાસે આવતા જે પેશન્ટ્સ હોય એનું બ્લડ પ્રેશર કેવી રીતે માપવું એ પણ એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે આપણે બરાબર છે હું આપણે પ્રેક્ટિકલ વાત કરીએ કે મોસ્ટ ઓફ ધ ટાઈમ્સ ઇટ મે નોટ બી પોસિબલ ટુ મેજર હાઇપર બ્લડ પ્રેશર એઝ રિટન ઇન ટુ ધ બુક બીકોઝ ઇટ મે ટેક 2 or 3 minutes એન્ડ વી મે નોટ હેવ એન ધેટ મચ ટાઈમ ઇન યોર રૂટીન પ્રેક્ટિસ રાઈટ તો એટલીસ્ટ તમે બીપી માપી લો જે મેથડથી તમે જેમ માપતા હોય માપી લો બરાબર કોઈ ઇસ્યુ જ નથી જેવી નોર્મલ આવે તો એ નોર્મલ જોવાનું છે તમે ગમે એમ માપો પણ જો એ જે ગ્રે એરિયા છે એની અંદર આ રીતે મેથડ જે પર્ટિક્યુલર મેથડ છે એનાથી બ્લડ પ્રેશર માપ બહુ ઇમ્પોર્ટન્ટ છે એનું આપણને આમ તો બધાને ખબર જ છે કે રિલેક્સ હોવો જોઈએ એને કોઈ સ્મોકિંગ કે કેફીન કે કંઈ 1/2 કલાક કે 1/4 કલાક પહેલા ના લેલો હોવું જોઈએ એમ્પ્ટી બ્લેડર હોવી જોઈએ વાતચીત ના કરેલી હોવી જોઈએ પછી આ ફિગરમાં જેમ બતાવવામાં આવ્યું છે એ રીતેનું બેક એની કોણી અને એનો પગ એ બંને રેસ્ટિંગ કન્ડિશનમાં કમ્પ્લીટલી હોવા જોઈએ તો ધીસ ઓલ આર ફેક્ટર્સ દેટ મેક પેશન્ટ રિલેક્સ અને આપણે કઈ રીતે માપવાનું એ પ્રોટોકોલ મેથડ ને બધું એ આપણને ખબર છે દેટ આઈ એમ નોટ ગોઈંગ ટુ ડિસ્કસ નાઉ ઓકે તો ડુ વી મેજર બીપી ઇન ધીસ મેનર ઇન અવર પ્રેક્ટિસ નો ડેફિનેટલી નોટ રાઈટ
but we have to change our habits, at least in patient who has a gray area, a hypertension. હવે એક વખત ખબર પડી ગઈ કે ચાલો પેશન્ટ ને છે બીપી, તો પેશન્ટ તમને પહેલો સવાલ પૂછશે કે સાહેબ દવા લેવી જ પડશે? લેવી જ પડશે તો ક્યાં સુધી લેવી પડશે? Sir is muted, I think. Hello. हेलो क्या सर, आई थिंक ही इज डिस्कनेक्टेड, ही इज जॉइनिंग. नहीं सर, इज शोइंग कनेक्टेड बट इमनो ऑडियो म्यूट बतावे छे, मे बी का तो फोन आयो हशे और समथिंग लाइक ना, बट ही इज फ्रॉम लैपटॉप आई थिंक, सो दैट्स नॉट एन इशू. Somebody should call and inform. Can get mute batave chhe. Some technical problem. Rakesh, are you there? Rakesh? Yes, sir. Yeah, call him. Yes, sir. My request to our all audience, please stay with us. Within few seconds, he will join you. Please. સર ડિસ્કનેક્ટ થઈ ગયા છે, સર જોઈન કરે. ઓકે, નો ઇશ્યુ, એમને કે રીજન. વોટ હેપન? ડોક્ટર સાહેબ હેઝ ડિસ્કનેક્ટેડ, આઈ થિંક ઇન્ટરનેટ નો ઇશ્યુ છે. જસ્ટ ઇન 1 મિનિટ હી ઇઝ જોઈનિંગ, જસ્ટ બેર વિથ અસ ફોર 1 મિનિટ, ડોક્ટર ઇઝ રીજોઈનિંગ. ના, ના, તમે સ્ક્રીન પર સ્લાઇડ પણ નથી આવતી સર. Right, visible. ના, એટલે તમારી સ્ક્રીન નથી આવતી સર.
હવે હા સર તમારો અવાજ આવે છે ઓકે સ્ક્રીન સ્ક્રીન ઓવર કરું છું ઓકે એક મિનિટ હવે સ્ક્રીન આવી ગઈ હા સર આવી ગઈ ઓકે ઓકે તો મને કહેજો કઈ સ્લાઇડ આ સ્લાઇડ થી ચાલુ કરું હા બસ અહીંયાથી ચાલુ કરો અહીંયાથી સ્ટાર્ટ કરો યા યા સર ઓકે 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 સોરી ફોર ડિસ્ટર્બન્સ આઈ વોઝ નોટ અવેર અરે સર ઓકે સર ઓકે ચાલો તો આપણે આ રીતે બ્લડ પ્રેશર એમનું ઘણી વખત નથી માપતા હોતા તો ધેટ વી હેવ ટુ ચેન્જ અવર પ્રેક્ટિસ આપણે આપણા પેશન્ટનું બ્લડ પ્રેશર યોગ્ય મેથડથી માપવું જોઈએ ખાસ કરીને ગ્રે ઝોનમાં જ્યારે પેશન્ટ હોય તો હવે એક વખત તમે ડાયગ્નોસ કરી કાઢ્યું બરાબર અને પેશન્ટ તમને પૂછે કે મને તો કંઈ થતું નથી તો દવા કેમ લેવી તો એ આપણે એમને સમજાવવું પડશે કે 40 વર્ષની કોઈ વ્યક્તિ હોય અને એને હાઇપરટેન્શન ડિટેક્ટ થયું તો મોટાભાગે 40 વર્ષે એને કોઈ પ્રોબ્લેમ નથી આવવાનો રાઈટ એને જે પ્રોબ્લેમ આવવાનો છે એની લોંગ ટર્મ ઇફેક્ટને લીધે પછી ભવિષ્યમાં આવવાનો છે તો એને આપણે સમજાવવું જરૂરી છે કે જો ભાઈ તું દવા નહીં લે તો તને આટલા આટલા પ્રોબ્લેમ ઇન ફ્યુચરમાં આવી શકે અને જે લાઈફ થ્રેટનિંગ હોય શકે એટલે આ સ્લાઇડ આપણા માટે બહુ જરૂરી છે એ તમે યાદ રાખવું જરૂરી છે જનરલ પ્રેક્ટિશનર આમાંથી બધું યાદ ન રાખે તો હું ખાલી આટલી વસ્તુ યાદ રાખે એટેક તો બધાને આવડે બીજું લપો સ્ટ્રોક બરાબર થર્ડ થિંગ ઇઝ એઓર્ટિક ડાયસેક્શન સીકેડી અને રેટિનોપથી આ 5 વસ્તુ યુઝ્યુઅલી બહુ કોમન છે જે હાઇપરટેન્શનના મેજર કોમ્પ્લિકેશન છે એટલે દરેક સિસ્ટમમાંથી એક એક વસ્તુ આપણે યાદ રાખીએ તો પેશન્ટને આપણે ઇઝીલી સમજાવી શકીએ છીએ હવે આઈ હેવ ગીવન સમ એક્ઝામ્પલ્સ હિયર કે જેથી કરીને તમે સારી રીતે યાદ રાખી શકો આ છે નોર્મલ હાર્ટની દિવાલ એકદમ પતલી છે બરાબર છે હવે જેમ આપણે જીમમાં જઈએ અને આપણા બાવડા બને આ રીતે બરાબર છે એવી જ રીતે આ એઓર્ટાની અંદર જો પ્રેશર 160-180 લાંબા સમયથી રહેતું હોય કોઈનું પણ ભગવાને એલવી તો 120-80 સામે કામ કરી શકે એવું જ બનાવેલું છે એટલે જો આ લાંબા સમયથી વધારે પ્રેશર રહેતું હોય તો એલવીને એની સામે એક્સરસાઇઝ કરવી પડે લોહી બહાર કાઢવા માટે ખ્યાલ આવ્યો તમને અને એને લીધે મસલની હાઇપરટ્રોફી થાય અને ધેટ ઇઝ કોલ્ડ હાઇપરટ્રોફી ઓફ લેફ્ટ વેન્ટ્રિકલ LVH હવે ભગવાને લોહી પહોંચાડવા માટે નળીઓ તો બે જ બનાવી છે લેફ્ટ કોરોનરી ને રાઈટ કોરોનરી તો જો મસલનો માસ વધી જાય તો એની ઓક્સિજન ડિમાન્ડ પણ વધી જાય એટલે ઓક્સિજનની ડિમાન્ડ અને સપ્લાય એની મિસમેચ થાય અને જેને લીધે આપણને એટેક આવી શકે તો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ એન્ડ વેરી સિમ્પલ કન્સેપ્ટ ઓફ હાઇપરટ્રોફી કે મસલ માસ વધારે હોય તો બ્લડ સપ્લાય વધારે જરૂર પડે જે તો આપણી પાસે કોન્સ્ટન્ટ છે એ આપણો વધી શકે એમ નથી એટલે એને લીધે આ ઇસ્યુ થઈ શકે બીજી વસ્તુ હાઇપરટેન્શનને લીધે નળીઓમાં એથરોસ્ક્લેરોસિસ પણ થઈ શકે અને એ અગેઇન બ્લડ સપ્લાય ઘટાડી શકે તમે અહીંયા જોઈ શકશો કે દિવાલો કેટલી જાડી છે બરાબર એટલે LVH ઇઝ ફર્સ્ટ મેનિફેસ્ટેશન ઇન પેશન્ટ વિથ હાઇપરટેન્શન સેકન્ડ થિંગ કે કોઈને આવી રીતે સૂવું નહીં ગમે જિંદગીમાં બરાબર છે આ જે લકો છે એ ડેફિનેટલી અવોઇડેબલ વસ્તુ છે ઇન પેશન્ટ વિથ હાઇપરટેન્શન બીકોઝ લકવાને લીધે માણસ મરી નથી જવાનો પણ એ મારી દ્રષ્ટિએ જીવતો પણ ના કહેવાય ખાટલામાં જ પડ્યું રહેવાનું બે માણસની મદદથી તમે બધા કામ કરી શકો એટલે તમે ડિપેન્ડન્ટ થઈ જાઓ એટલે દેટ ઇઝ નોટ એકચ્યુઅલી ક્વોલિટી ઓફ લાઈફ એન્ડ આઈ થિંક વી કેન અવોઇડ ધેટ ધીસ ઇઝ પિક્ચર ઓફ હાઇપરટેન્સિવ રેટિનોપથી એન્ડ દેટ ઓલ્સો કેન બી અવોઇડેડ એન્ડ ઇટ ઇઝ વન ઓફ ધ કોઝ ઓફ ટ્રીટેબલ કોઝ ઓફ લોસ ઓફ વિઝન This is a picture of CKD. Hypertension can damage the kidney and cause CKD. And in next slide, you can see this is the dissection of aorta. And it is again the life-threatening condition. Dissection of aorta, koi ne thai, koi patient ne. So 24 kalak ne andar any mortality more than 50%. Che. More than 50% I am saying. And in 1 week, mortality is 90% if it is not going to treat. તો ધીસ ઇઝ ધ વેરી કોમન કોમ્પ્લિકેશન ઓફ હાઇપરટેન્શન ડાયસેક્શન થાય એવા દર્દીઓ જેટલા પણ હોય એમાંથી 90% લોકોને બીપી હોય એટલે બહુ ધ્યાન રાખવું જરૂરી છે સો મેની પીપલ આર હાઈ રિસ્ક પેશન્ટ ઇન પેશન્ટ વિથ હાઇપરટેન્શન ઇન સિમ્પલ ડિઝીઝ દેર આર હાઈ રિસ્ક પેશન્ટ આર ઓલ્સો ધેર દેટ આર ટાર્ગેટ ઓર્ગન ડેમેજ તો ઉપર જેટલું કીધું એમાંથી કોઈને પણ કઈ વસ્તુ થઈ હોય તો દે આર કોલ હાઈ રિસ્ક પેશન્ટ ટાર્ગેટ ઓર્ગન ડેમેજ એસ્ટાબ્લિશ કાર્ડિયોવાસ્ક્યુલર ડિઝીઝ કે પમ્પિંગ ઓછું થઈ ગયું હોય LVH થઈ ગયું હોય એટેક આવી ગયું હોય એટ્રિયલ ફિબ્રિલેશન થઈ ગયું હોય કિડનીનું ક્રિએટિનિન વધી ગયું હોય જો સાથે સાથે ડાયાબિટીસ હોય અને જેનું
10 year series 20% કરતા વધારે આવતું હોય એ બધા હાઈ રિસ્ક પેશન્ટ કહેવાય અને એનું બીપી ડેફિનેટલી કંટ્રોલ રાખવું જરૂરી છે. બીજી વસ્તુ, 2 millimeter રિડક્શન ઇન ડાયસ્ટોલિક બ્લડ પ્રેશર કેન રિડ્યુસ 6% રિડક્શન ઓફ કોરોનરી હાર્ટ ડિઝીઝ ઇશ્યુઝ એન્ડ 50% રિડક્શન ઓફ સ્ટ્રોક. ખાલી 2 mm બીપી ઘટાડો ને તમે તો હૃદયના ઇસ્યુ 6% અને લકવાના ઇસ્યુ 15% તમે ઘટાડી શકો છો ખાલી 2%. એ 4 થાય તો આ વસ્તુ ડબલ થઈ જાય. તો ધીસ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. ઓકે, હવે પેશન્ટ કન્વિન્સ થઈ ગયો, સારું ભાઈ હાલો દવા લઈશ, મને ચેક કરજો. હવે તો હવે તમારે એને ચેક કરવાનું ચાલુ કરવાનું છે. તો પહેલી વાર તમે કોઈ પેશન્ટનું બીપી ડિટેક્ટ થાય તો શું જોશો? તો આટલી વસ્તુ ફરજિયાત મારી દ્રષ્ટિએ જોવી જોઈએ અને આ તમે આરામથી તમારી ઓપીડીમાં જોઈ શકો કે બીપી 4-4 પહેલા તો જે આપણે ડિસ્કસ કર્યું એ રીતે લેવું જોઈએ અને કન્ફર્મ થવું જોઈએ કે ખરેખર એને બીપી છે. પછી 4-4 હાથ ને 2 હાથ અને 2 પગમાં બીપી લેવું જોઈએ. કારણ કે ઘણી વખત કોઆર્ટેશન ઓફ એઓર્ટા છે, ડાયસેક્શન છે, એમાં તમને 2 હાથ અને 2 પગનું બીપી અલગ અલગ મળી શકે. પેશન્ટ ઘણી વખત બ્રેડીકાર્ડિયા હોય અને એને લીધે પણ બીપી વધારે આવતું હોય અને કોઝ ખરેખર એને કન્જેક્ટ CHB કેવું હોય શકે, કમ્પ્લીટ હાર્ટ બ્લોક વગેરે, આવા પેશન્ટમાં બ્લડ પ્રેશર આવી શકે, એમાં કોઈ ટ્રીટમેન્ટની જરૂર મોટાભાગે પડે, બીપીની જરૂર ના પડે, એને પ્રાઇમરી કોઝની ટ્રીટમેન્ટની જરૂર પડે. સાથે કોઈ મરમર કે હાર્ટ ડેમેજ થઈ ગયું છે કે એની મરમર કે બ્રુઈ કેવું કઈ છે કે ચેક કરવાનું. મરમર તમે સ્ટેથોસ્કોપથી ચેસ્ટ ઉપર ચેક કરી શકો અને બ્રુઈ ક્યાં ક્યાં સાંભળવાની, તો જે બંને ગળાનો જે કેરોટિડનો ભાગ છે એમાં તમે બ્રુઈ સાંભળો અને જો એમાં બ્રુઈ દેખાય તો એવા પેશન્ટને લખવાના ચાન્સ બહુ વધારે હોય. ફંડસ તમારે ઓપ્થેલ્મોલોજીસ્ટ પાસે ચેક કરાવવું જોઈએ જો બ્લડ પ્રેશર એનું ડાયસ્ટોલિક બ્લડ પ્રેશર ઇફ મોર દેન 100 હોય તો, બરાબર. પછી કશિંગના ફીચર છે કે કશિંગ એટલે સ્ટીરોઇડ લીધેલા હોય એવા, મોઢું ફૂલી ગયેલું હોય, હાથ પગ ફૂલી ગયેલા હોય, થાકી ગયેલા હોય, પગમાં સોજા હોય, એવા કોઈ ફીચર્સ છે કે નહીં ચેક કરવાનું. BMI એનું 25 કરતા વધારે છે કે નહીં, એટલે કે ઓબેસ છે કે નહીં એ આપણે ચેક કરી શકીએ. અને બીજા એસોસિએટેડ કોરોનરી રિસ્ક ફેક્ટર જેમ કે ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, સ્મોકિંગ, આ બધા રિસ્ક ફેક્ટર જો બીપીની સાથે હોય તો એવા દર્દીઓને હંમેશા આપણે જે કોમ્પ્લિકેશન ડિસ્કસ કર્યા એ થવાના ચાન્સ એકદમ વધારે રહી શકે. ઓકે, ધીસ ઇઝ એક્ઝામ્પલ ઓફ કોઆર્ટેશન કે ક્યારે હાથ પગમાં બીપી કેમ લેવાનું. તો આ એઓર્ટા છે, ઓપન એઓર્ટા, બરાબર. તો એમાંથી આ સપ્લાયન જાય છે અને એક સપ્લાયન આ બાજુ જાય છે. તો આ એક બાજુના હાથને આ સપ્લાય કરશે, બીજી બાજુના હાથને આ સપ્લાય કરશે, તો હાથનું બીપી વધારે આવશે 210-120, કેમ કે અહીંયાથી આ નળી બ્લોક એટલે અહીંયા પ્રેશર લાગે. એની પછી જે છે એઓર્ટા એમાં આટલું બીપી નહીં આવે, એટલે આ જે નીચે પગમાં જશે તો પગમાં એનું બીપી 130-80 આવશે. એટલે હાથનું અને પગના બીપીનો જો ડિફરન્સ વધારે આવે તો કોઆર્ટેશન ઓફ એઓર્ટા છે કે નહીં એ ચેક કરવું એકદમ જરૂરી છે, ખાસ કરીને યંગ પેશન્ટમાં. મોટાભાગના આવા પેશન્ટ લેસ ધેન 20 યર્સના હોય અને ધીસ ઇઝ ધ ટ્રીટેબલ કોઝ ઓફ હાઇપરટેન્શન. ઘણા લોકો આમાંથી કોઈ પણ દવાઓ લેતા હોય તો પણ એને બીપી આવી શકે, તો એવા દર્દીઓને તમે આ દવા બંધ કરીને પછી 1 અઠવાડિયું કે 15 દિવસ પછી ફરીથી બીપી ચેક કરી શકો અને જો પછી આવે તો દવા ચાલુ કરી શકો. જેમાં કોમનલી યુઝ દવાઓ જે છે એ આપણે ડાયક્લોફિનેક છે, DNP, બરાબર છે, પછી સેલેકોક્સિબ, પછી ડીકન્જેસ્ટમાં ડાયમિનિક DCA, વિકોરિલ જે આપણે રૂટીનલી વાપરતા હોઈએ, બરાબર. પછી ઘણા બહેનો OCP લેતા હોય, ઘણા સ્ટીરોઇડ લેતા હોય છે, આલ્કોહોલ લેતા હોય છે, બરાબર છે. ઘણા CKD વાળા પેશન્ટ એરિથ્રોપોએટિન લેતા હોય, પણ એરિથ્રોપોએટિન ઇઝ ઇમ્પોર્ટન્ટ ઇન CKD પેશન્ટ, બટ અગેન ઇટ કેન કોઝ હાઇપરટેન્શન. સાયક્લોસ્પોરિન છે, તો આ બધી દવાઓ બીપી વધારી શકે. હવે પેશન્ટને કયા રિપોર્ટ કરાવશો આપણે, બીપી વાળાને કયા રિપોર્ટ કરાવવાના? ઘણી વખત આપણે એવું થાય ને તો આપણને ખબર છે કે આટલી આટલી ઓર્ગન ડેમેજ કરે છે, બરોબર છે. તો એ ઓર્ગન ડેમેજ થયું છે કે નહીં એ આપણે ચેક કરવાનું છે, બરોબર. તો એના માટે તમે સીરમ ક્રિએટિનિન, પોટેશિયમ અને યુરિન માઇક્રોઆલ્બ્યુમિન લઈ શકો, બરોબર. હવે સીરમ ક્રિએટિન વધારે આવે ફોર એક્ઝામ્પલ અને પોટેશિયમ વધારે આવે તો એ આપણને ખબર પડે કે ચાલો ભાઈ કિડની ઉપર ઇસ્યુ થયું છે. પણ ધારો કે ક્રિએટ પોટેશિયમ નોર્મલ છે, પછી તમારે યુરિન માઇક્રોઆલ્બ્યુમિન ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ બીકોઝ એની કિડની ડેમેજ, ઇન એની કિડની ડેમેજ ફર્સ્ટ ઇન્વેસ્ટિગેશન દેટ કેન બી એબનોર્મલ ઇઝ યુરિન માઇક્રોઆલ્બ્યુમિન, સ્પેશિયલી ઇન પેશન્ટ વિથ ડાયાબિટીસ એન્ડ હાઇપરટેન્શન. તો જો યુરિન માઇક્રોઆલ્બ્યુમિન મોર દેન 30 આવે એનો મતલબ એમ કે રીનલ ડેમેજ થવાનું ચાલુ થઈ ગયું, ધેટ ઇઝ ટુ બી કન્સિડર્ડ એઝ અ એન્ડ ઓર્ગન ડેમેજ. એટલે આને પછી તમે એવું કહી શકો કે હાઇપરટેન્શન વિથ એન્ડ ઓર્ગન ડેમેજ. થાઇરોઇડ, હાઇપોથાઇરોઇડ ઇઝ કોમન રિવર્સિબલ કોઝ ઓફ હાઇપરટેન્શન. જો હાઇપોથાઇરોઇડ પેશન્ટને હોય
તો એવા પેશન્ટને થાઇરોઇડ ટ્રીટ કરો તો બીપી જતું રહે. લિપિડ પ્રોફાઇલ અને ડાયાબિટીસ ઇઝ એસોસિએટેડ મેજર રિસ્ક ફેક્ટર ઓફ કોરોનરી આર્ટરી ડિઝીઝ એન્ડ સ્ટ્રોક. વી મસ્ટ હેવ ટુ ચેક ઇટ. લિપિડ પ્રોફાઇલ કોઈની લાઈફમાં પહેલી વાર ક્યારે કરાવવી જોઈએ? આ સવાલનો જવાબ છે કે જ્યારે પેશન્ટ કોલેજમાં એન્ટર થાય ત્યારે, મીન્સ બિફોર 20 યર્સ, 18 થી 20 વર્ષની વચ્ચે લિપિડ પ્રોફાઇલ દરેક પેશન્ટની, કોઈ પણ વ્યક્તિની સ્ક્રીન થવી જોઈએ. સંભળાય છે? બરાબર, વાંધો નહીં. હલો, ઇઝ ઇટ ઓડિબલ? યસ સર, યસ સર, યસ સર, ઓડિબલ. ઓકે ઓકે, તો લિપિડ પ્રોફાઇલ ચેક કોલેજમાં એન્ટ્રી થતા પહેલા થવી જોઈએ. બરાબર, ઘણી વખત જે ફેમિલિયલ ડિસલિપિડેમિયા છે એ આપણે એનાથી ડાયગ્નોઝ કરી શકીએ. ડાયાબિટીસ રૂલ આઉટ કરવું જોઈએ. યુએસડી એબડોમેન ઇઝ ટુ બી ડન ફોર સીકેડી, કે કિડનીની સાઇઝ ને એવું કેટલું છે, પોલિસિસ્ટિક કિડની ડિઝીઝ છે કે નહીં, ધેટ ઇઝ વન ઓફ ધ કોઝ ઓફ હાઇપરટેન્શન, એટલે એના માટે યુએસડી એબડોમેન કરવી જરૂરી છે. ઘણા લોકોને પછી બાકીના ઇન્વેસ્ટિગેશન એવા છે કે જે તમે ટ્રીટમેન્ટ ચાલુ કરી દો અને ત્યાર પછી પણ જો બીપી કંટ્રોલ ન થાય તો એને બીજા કોઈ કારણો છે કે નહીં બીપીના, એના માટે ચેક કરવાના હોય એ આપણે અત્યારે ડિસ્કસ કરતા નથી, જેમાં રીનલ આર્ટરી સ્ટીનોસિસ આવે, જેના માટે તમે રીનલ ડોપલર કરી શકો. બીજી વસ્તુ કે હાઇપર આલ્ડોસ્ટીરોનિઝમ આવે, એના માટે તમારે એડ્રીનલ ગ્લેન્ડ અસેસ કરવાની આવે. એના જે ઇન્વેસ્ટિગેશન છે એ પોટેશિયમ ફાસ્ટિંગ આલ્ડોસ્ટીરોન રેનિન રેશિયો એ બધી વસ્તુ આપણે કરવાની ફંડસ એટલે કે રેટિનામાં ઇસ્યુ છે કે નહીં એ આપણે ચેક કરવું જોઈએ. તો ધીસ ઇઝ ધ ઇસીજી એન્ડ યુ કેન સી ધેટ ઇન V5 V6 ટી ઇન્વર્ઝન, એની ટી ઇન્વર્ઝન ઇઝ એબનોર્મલ. જેટલા આપણે ઇસીજી ગ્રુપમાં છે એને હવે મોટા ભાગે આઈડિયા આવી ગયો હશે કે એની ટી ઇન્વર્ઝન ઇઝ એબનોર્મલ, રાઈટ? એન્ડ યુ કેન સી હિયર ધીસ ઇઝ LVH. આ ઇકો જે છે, આ ઉપરનો ઇકો છે એ નોર્મલ છે, આ જે રાઉન્ડ છે તમે જોઈ શકશો, દિવાલો પતલી છે, નીચે દિવાલો જાડી છે, એ આની સાથે મેચ થાય છે, યુ કેન સી ધેટ. અને અહીંયા પણ દિવાલો જાડી છે, તો ધીસ ઇઝ LVH એકચ્યુઅલી, એન્ડ ધેટ યુ કેન સી એની ટાઈમ ઇન અવર ક્લિનિક, ઇન કાર્ડિયોલોજિસ્ટ ક્લિનિક. And this is retina. Okay, so you can send anytime here. Next is target treatment goal. હવે બીપી ટ્રેટિંગ ઓપરેશન 160-100 છે, તો તમે એ પેશન્ટનું બીપી કેટલું ટાર્ગેટ કરશો, કેટલું નીચે લાવવાનું, એમ 120 લાવી દેવાનું, 110 લાવી દેવાનું, 100 લાવી દેવાનું, 130 લાવવાનું, કેટલું લાવવાનું? તો હું તમને આખું આખી સ્લાઇડ યાદ રાખવાની જરૂર નથી, બે કે ત્રણ સિમ્પલ વસ્તુ કહું છું. જો પેશન્ટની ઉંમર 60 વર્ષ કરતા વધારે હોય અને એને કોઈ રિસ્ક ફેક્ટર ના હોય, જેમ કે ડાયાબિટીસ ના હોય, ના હોય બીજું, ખાલી એનું બીપી 140-90 રાખી શકો. જો ઉંમર 60 વર્ષ ઉપર હોય, તો ઉંમર 60 વર્ષ કરતા નીચે હોય અને એને બીજા કોઈ કાર્ડિયાક કે બીજા કોઈ ઇસ્યુ ના હોય, તો એનું બીપી 140-80 કરતા ઓછું રાખવાનું. અને જો એ સાથે ડાયાબિટીસ હોય, કાર્ડિયાક ઇસ્યુ હોય કે સીકેડી જેવું હોય, તો લેસ દેન 130-80 રાખવાનું. એટલે 60ની ઉપર 10-10 થોડું બીપી તમે વધારે એક્સપેક્ટ કરી શકો, બાકી એની નીચે ના હોવા 140-80 અને 130-80 તમે યાદ રાખી શકો. તો ધીસ આર ધ ફિગર્સ ધેટ યુ કેન રિમેમ્બર, 130-80 અને 150-90. વોલી હાઈ રિસ્ક પેશન્ટ that we have already discussed, kaya kaya high risk patient che jene target organ damage already thai gyu che, jene established cardiovascular disease che, એટલે કે attack attack આવી ગયું છે, pumping ઓછું થઈ ગયું છે, એ બધાને 130-80, renal disease, diabetes અને જેનું risk બહુ વધારે છે એવા લોકોને 130-80, અને જો BP અને age any more than 160 year હોય તો 150-90. બરાબર, અને જેનું age more than 160 હોય, more than 60 હોય પણ high risk હોય, તો દેટ ઇઝ 140-90. ઓકે, હવે આપણે એને મેનેજ કરવાનું છે. તો મેનેજમેન્ટના આપણી પાસે કયા કયા ઓપ્શન છે? તો 120ની ઉપર બીપી કહેવાય, 140ની ઉપર દવાની જરૂર પડે એટલે કે ફાર્મેકોથેરાપી, અને એની વચ્ચેના જે માણસો છે એને લાઇફસ્ટાઇલ મોડિફિકેશનની જરૂર પડે. વોટ ઇઝ લાઇફસ્ટાઇલ મોડિફિકેશન? બરાબર છે, વેઇટ રિડક્શન
બીજું ડેશ ડાયટ, ત્રીજું સોડિયમ રેસ્ટ્રિક્શન એટલે કે મીઠું ઓછું ખાવું, કસરત કરવી ફિઝિકલ એક્ટિવિટી, અને આલ્કોહોલ ઓછું કરવું. હવે આ બધી વસ્તુ આપણને આમ સામાન્ય લાગે કે આટલાથી શું ફરક પડે, પણ તમે જોશો ને તો ખબર પડશે તમને કે વેટ રિડક્શનથી દર 10 કિલોએ 5 થી 20 mm Hg બીપી ઘટાડે. તો કોઈ પણ ગોળી હોય ને એ પણ આટલું જ બીપી ઘટાડે. તો ધીસ ઇઝ ધેટ વોઝ ઇમ્પોર્ટન્ટ. ડેશ ડાયટ, મેક્સિમમ તમે ફ્રૂટ્સ ખાઓ, વેજીટેબલ્સ, લો ફેટ ડાયટરી પ્રોડક્ટ્સ, એ બધું તમે ખોરાકમાં ઇન્વોલ્વ કરો તો 8 થી 14 બીજું ઘટે. સોડિયમ ઓછું કરો 2 to 8, ફિઝિકલ એક્ટિવિટી 4 to 9, એન્ડ મોડરેટ આલ્કોહોલ કન્ઝ્યુમશન 2 to 4. આનો ક્યુમ્યુલેટિવ સરવાળો કરો તો 120 થી 140 વચ્ચે જેનું હોય એને તમે 20 mm Hg ઘટાડી દો તો દેટ વિલ બી વેરી યુઝફુલ ફોર દેટ પેશન્ટ, રાઈટ? વેટ રિડક્શન ડેફિનેટલી વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, અને આ યાદ રહે એના માટે મેં જસ્ટ સ્લાઇડ મૂકી છે. ઇટ હેઝ ટુ બી નોટિસ સોલ્ટ રેસ્ટ્રિક્શન એન્ડ ગ્રીન લીફી વેજીટેબલ્સ ઇન ડાયટ. Smoking has to be avoided, alcohol has to be avoided, and daily exercise is equally important. Now, what are available drugs options? So, commonly used drugs, that is ACE inhibitors or ARBs and calcium channel blockers. Beta blockers are not to be considered as antihypertensive. મેં જે જોયું છે પ્રેક્ટિસમાં કે જનરલ પ્રેક્ટિશનર જે છે એ શું ભૂલ કરે છે, આમ ભૂલ ના કહેવાય આમ તો, પણ પહેલા બીટા બ્લોકર્સ એન્ટી હાઇપરટેન્સિવ તરીકે કન્સિડર કરવામાં આવતી હતી, હવે એવી ખાસ કન્સિડર કરવામાં નથી આવતી બીટા બ્લોકર. UDP-80 આ કોમનલી વપરાતી ડ્રગ છે હાઇપરટેન્શન માટે, બહુ જ કોમનલી વપરાય કારણ કે સસ્તી છે. એનો જે એટેનોલોલ પાર્ટ છે એ થોડોક સમજવો ઘણો જરૂરી છે. જનરલ પ્રેક્ટિશનર એટલા માટે કહું છું કે આઈ થિંક કોઈ ફિઝિશિયન કે સ્પેશિયલિસ્ટ કોઈ એટેનોલોલ વાપરતો હોય એવું મને અત્યારે યાદ નથી, એક્સેપ્ટ જનરલ પ્રેક્ટિશનર. એટેનોલોલ ઇઝ એકચ્યુઅલી રીનલ એક્સક્રીટેડ ડ્રગ છે, રીનલમાંથી કિડનીમાંથી નીકળે. તો જેનું ક્રિએટિનિન બોર્ડર લાઈન હોય એવા દર્દી અને મોટાભાગના બીપીના પેશન્ટ 50, 60 કે 70 વર્ષવાળા હોય એને તમે જો આપી તો ઘણા કમ્પ્લીટ હાર્ટ બ્લોકના પેશન્ટ અમે એવા જોયા છે કે જે લોકોને એડમિટ પછી કરો ધબકારાઓ ઘટી જાય વધારે પડતા એવું બની શકે છે. તો આઈ થિંક મોસ્ટ સેફેસ્ટ ડ્રગ્સ તમે આપણે ગણીએ બ્લડ પ્રેશર માટે, જો ઓછામાં ઓછી સાઈડ ઇફેક્ટ ધરાવતી ડ્રગ્સ, તો દેટ ઇઝ કોલ્ડ CCB, calcium channel blockers. ACE inhibitor is a good cardio outcome. In LVH, why pumping goes away, એવા લોકોને ACE inhibitor અને ARB important છે. તો આપણે step by step discuss કરશું કે કઈ વધારે સારી અને કઈ, પણ ACE inhibitors, calcium channel blockers and diuretics. I think આ ત્રણ વસ્તુ ઉપર general practitioner ની પકડ આવી જાય તો 80% દર્દીઓ જે છે જે hypertension ના management માં એ તમે કરી શકો, મેનેજ કરી શકશો તમારી ઓપીડીમાં, બરાબર? આઈ ડોન્ટ સે કે બીટા બ્લોકર નહીં આપવાની, બીટા બ્લોકર યુ કેન ગીવ. કે જો એને હાર્ટ રેટ 80 કે 90 ઉપર રહેતા હોય, પેશન્ટ યંગ હોય અને એકદમ એન્સિયસ હોય એવા લોકોને મારી દ્રષ્ટિએ તમે બીટા બ્લોકર આપી શકો. પણ આપણે દરેક વસ્તુના થોડા પોઝિટિવ અને નેગેટિવ પોઈન્ટ ડિસ્કસ કરી લઈએ. તો ડાયુરેટિક, ડાયુરેટિકમાં તમારી પાસે કયા ઓપ્શન છે? તો ક્લોરથેલિડોન, હાઇડ્રોક્લોરથાઇઝેટ અને સ્પાઇરોનોલેક્ટોન. ઇન્ડેપેમાઇડ આઈ થિંક બહુ લોકો વાપરતા નથી, ઇટ ઇઝ અવેલેબલ, બટ આપણે કોમન મોલેક્યુલ્સ ડિસ્કસ કરશું. તો આમાંથી જે ત્રણેય, આ જે ત્રણેય મોલેક્યુલ છે એમાંથી જેને ડાયુરેટિકની જરૂર, જેને હાર્ટ ફેલિયર હોય, ફ્લુઇડ રિટેન્શન વધારે રહેતું હોય એવા દર્દીઓને તમે આ આપી શકો. એનું પમ્પિંગ ઓછું હોય સાદી ભાષામાં એલવી ડિસફંક્શન વાળા દર્દીઓને આપી શકો. બાકી ક્લોરથાઇઝેટ એને તમે સ્પાઇરોનોલેક્ટોન આપી શકો, અને જેને મીન્સ એડ્રિનલ ગ્લેન્ડ રિલેટેડ હાઇપરટેન્શન હોય એમાં સ્પાઇરોનોલેક્ટોન તમે આપી શકો. બાકી કેલ્શિયમ ચેનલ બ્લોકર પ્લસ ACE ઇનહિબિટરનું કોમ્બિનેશન આઈ થિંક ઇનિશિયલ ટ્રીટમેન્ટ માટે બેસ્ટ છે, એના બીજા કોઈ એવા સિગ્નિફિકન્ટ ઇન્ડિકેશન નથી, બરાબર? અને સાઈડ ઇફેક્ટ, ડાયુરેટિક્સની કોઈ ખાસ સાઈડ ઇફેક્ટ હોય એવું છે નહીં, એક્સેપ્ટ ઇલેક્ટ્રોલાઇટ ડિસ્ટર્બન્સ જો તમે લાંબા સમય માટે આપો તો. નાવ બીટા બ્લોકર્સ, તો બીટા બ્લોકર્સ જે છે
એ જે પેશન્ટ ઓલરેડી એટેક આવી ગયો હોય અને પમ્પિંગ નબળું હોય એવા દર્દીઓને તમે બીટા બ્લોકર હાઇપરટેન્શન માટે કન્સિડર કરી શકો, જેને હાર્ટ ફેલિયર હોય, પોસ્ટ એમઆઈ સ્ટેટસ હોય અને છાતીમાં દુખતું હોય અને અરિધમિયાના ઇસ્યુ હોય, આવા લોકોમાં એકદમ સિલેક્ટેડ છે. હવે કયા બીટા બ્લોકરની સાઇડ ઇફેક્ટ સૌથી ઓછી છે એ આપણે ડિસ્કસ કરી લઈએ. તો મેટોપ્રોલોલ, બિસોપ્રોલોલ અને નેબિવેલોલ આ ત્રણેયની એવી કોઈ ખાસ સાઇડ ઇફેક્ટ છે એની, બરાબર? એટલે તમે મારી દ્રષ્ટિએ આ સિલેક્ટ કરી શકો. લેબેટ્રોલોલ ઇઝ અ ડ્રગ ઓફ ચોઇસ ઇન પેશન્ટ વિથ હાઇપરટેન્શન ઇન પ્રેગ્નન્સી. પ્રેગ્નન્સીમાં લેબેટ્રોલોલ તમે આપી શકો, ઇટ ઇઝ અ વેરી ઇમ્પોર્ટન્ટ ડ્રગ. અને બીજી વસ્તુ કે જે ફ્યુક્રોમોસાઇટોમાનું પેશન્ટ હોય એ યુઝ્યુઅલી મોટાભાગે આઈસીયુમાં અને ઇમરજન્સીમાં જ આપણે યુઝ કરતા હોય, એટલે તમારે બહુ યાદ રાખવાની જરૂર નથી. પણ આઈ થિંક તમારું જે રૂટીન પ્રેક્ટિસ છે એની અંદર મેટોપ્રોલોલ, બિસોપ્રોલોલ અને નેબિવેલોલ તમે આપી શકો. હવે ઘણા લોકોને અસ્થમા એવું હોય, બીપી છે અને અસ્થમા પણ છે, તો બીટા બ્લોકર આપી કે નહીં, તો એમાંથી તમારે આ ત્રણમાંથી કોઈ પણ સિલેક્ટ કરો ને તો ત્રણેય મેડિસિન તમે અસ્થમામાં પણ આપી શકો, કારણ કે આ એકદમ કાર્ડિયો સિલેક્ટિવ છે, એટલે તમારે બીજું કંઈ યાદ રાખવાની જરૂર નહીં. ખ્યાલ એટલે દિસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ થિંગ કે મેટોપ્રોલોલ, બિસોપ્રોલોલ, નેબિવેલોલ તમારે કોઈ પણ પેશન્ટમાં વાપર્યું હોય તો તમારે બહુ યાદ રાખવાની જરૂર નથી, એક્સેપ્ટ એના હાર્ટ રેટ તમારે ચેક કરવા જોઈએ કે બ્લેડી કાર્ડિયા કેવું થાય છે કે નહીં. ઓકે, ગુડ. તો એકદમ સેફ અને કોઈ ઇસ્યુ નથી. આમાં બી ક્લોરથેલિડોન, હાઇડ્રોક્લોથાઇઝાઇડ એકદમ સેફ. સ્પાયરોનો ઇલેક્ટ્રોન વાપરો તો પોટેશિયમ ચેક કરવું પડે ઇનિશિયલી, એટલે ઉપરની બે સેફ અને અહીંયા ત્રણ સેફ તમારા માટે. હવે નાઉ વી આર ગોઈંગ ટુ ડિસ્કસ કેલ્શિયમ ચેનલ બ્લોકર્સ. સો કેલ્શિયમ ચેનલ બ્લોકર ઇઝ એકચ્યુઅલી ધ મોસ્ટ સેફેસ્ટ એન્ટી હાઇપરટેન્સિવ ડ્રગ આઈ થિંક. જો પેશન્ટ કાંઈ છે ને, 40 વર્ષનો માણસ છે, એનું બીપી 150-90 રહે છે અને એક જ મેડિસિન આપવાની છે, તો આઈ વુડ ચૂઝ કેલ્શિયમ ચેનલ બ્લોકર, જો એને મારી પાસે કન્ટિન્યુઅસ ફોલોઅપમાં નહીં આવવાનું હોય તો. અને ફોલોઅપમાં આવવાનું હોય તો એસી ઇનહિબિટર ઓર એઆરબી વિલ બી ધ ચોઇસ. પેશન્ટ ગામડાનો છે, ક્યારેય જોવાનો જ નથી અને એને કોઈ સાઇડ ઇફેક્ટનું રિસ્ક જ નથી લેવું, તો કેલ્શિયમ ચેનલ બ્લોકર ઇમ્પોર્ટન્ટ છે. હવે કેલ્શિયમ ચેનલ બ્લોકરની અંદર એન્ટી હાઇપરટેન્સિવ તરીકે આઈ થિંક એમ્લોડિપિન અને સિલેડિપિન, આ બે જ મેડિસિન આઈ વિલ કન્સિડર એઝ એન્ટી હાઇપરટેન્સિવ, એન્ડ નિફેડિપિન ઓલસો, રાઈટ? હવે આ ત્રણ જે ડિપિન છે એમાં સૌથી સારી કઈ? તો મારી દ્રષ્ટિએ સિલેડિપિન જે છે એ બેસ્ટ મેડિસિન છે. એટલે હું નથી કહેતો કે આપણો આ સેમિનાર છે એ હિતેશભાઈ અરેન્જ કર્યો છે, એ સિલેડિપિનના ઘણા બધા એડવાન્ટેજ છે ઓવર એમ્લોડિપિન, દેટ વી આર ગોઈંગ ટુ ડિસ્કસ. એમ્લોડિપિનના ઘણા દર્દીઓને તમે જોયા છે પગ ઉપર સોજાઓને એવું આવી જાય, બરાબર છે? તો જે સિલેડિપિનમાં તમને નહીં જોવા મળે, અને એફિકેસી છે બીપી ઘટાડવાની તે સિલેડિપિનની એમ્લોડિપિન કરતાં ડેફિનેટલી વધારે છે. ત્રીજી વસ્તુ કે જ્યારે કેલ્શિયમ ચેનલ બ્લોકર બીપી ઘટાડે ત્યારે સાથે સાથે હાર્ટ રેટ પણ વધારે, દેટ ઇઝ કોલ્ડ રિફ્લેક્સ ટેકીકાર્ડિયા, અને એ પેશન્ટને નહીં ગમે જે સિલેડિપિનમાં નહીં જોવા મળે, જે એમ્લોડિપિન અને નિફેડિપિન બંનેમાં જોવા મળશે, કારણ કે સિલેડિપિન હાર્ટ રેટ પણ કંટ્રોલ કરશે અને સિલેડિપિન હેઝ સમ કાર્ડિયોવાસ્ક્યુલર બેનિફિટ ઓલસો. સો સિલેડિપિન ઇઝ અ ડ્રગ ઓફ ચોઇસ વેન એવર યુ આર સિલેક્ટિંગ કેલ્શિયમ ચેનલ બ્લોકર એઝ અ ગ્રુપ ફોર ટ્રીટમેન્ટ, રાઈટ? અનધર થિંગ ઇઝ એસી ઇનહિબિટર. Now, AC inhibitor and ARBs are usually, people are using interchangeably. Among AC inhibitors, commonly used drug is Ramipril. The rest of the drugs, even I have not used any time. So, Enalapril I have used in previously, but now it is the first molecule of AC inhibitor. I am using commonly Ramipril. That is a relatively safe drug, but serum creatinine potassium you might have to monitor in initial days. And it is a very good drug actually. For benefit of mortality in cardiovascular patient, especially if LV dysfunction is there. So diabetes wala patient ma ane jenu pumping ochu che, koi pan karanusar pumping ochu che, eva dardiyo na tame AC inhibitor ke ARB select kari shako chho, barabar? ARB ni andar available je molecules che ema losartan, valsartan ane telmisartan ane olmesartan are commonly available drug che. એમાં લોસાર્ટન, ટેલમિસાર્ટન આ ચીપ મોલેક્યુલ અવેલેબલ છે, સસ્તામાં અને સારા મોલેક્યુલ્સ છે ધેટ યુ કેન યુઝ. અને એનું ઇન્ડિકેશન જેમ એસી ઇનહિબિટરમાં છે, પમ્પિંગ ઓછું હોય એવા દર્દીઓમાં અને જેને એલવીએચ છે એવા દર્દીઓમાં ખાસ કરીને આપણે યુઝ કરી શકીએ છીએ. એસી ઇનહિબિટર અને એઆરબીમાં ડિફરન્સ એક જ છે કે એઆરબીની અંદર કફ નહીં થાય પેશન્ટને, જેમાં એસી ઇનહિબિટરને લીધે જે ખાંસીઓ આવે, કોરી ખાંસી,
એઆરબી માં થતી નથી. એટલે કોઈ પેશન્ટે તમે રામીપ્રિલ ચાલુ કરી અને 3-4 દિવસ કે 5 દિવસમાં તમને કમ્પ્લેઇન કરે કે કોરી ખાંસી આવે છે, તે ઘણી વખત એને લીધે હોઈ શકે. ઓકે, તો આઈ થિંક ધીસ બ્રીફ ઇન્ટ્રોડક્શન ઓફ ઈચ ડ્રગ ઓફ ક્લાસ ઇઝ ઇનફ એન્ડ ઇટ શોઝ મીન્સ ઇટ્સ અ પ્રોપર ઇન્ડિકેશન, રાઈટ? હવે હવે જે આપણે ડ્રગ્સ ડિસ્કસ કરી રહ્યા છીએ, એક લેસ કોમનલી યુઝ ડ્રગ છે, મોટા ભાગે જનરલ પ્રેક્ટિશનરમાં યુઝની જરૂર નથી પડતી, પ્રાઝોસિન, જે મિની પ્રેસ એક્સેલ આપણે કોમનલી વપરાય છે, એ સીકેડીના પેશન્ટમાં આપણે, અને નિફેડિપિન, સોરી મને, એ પણ સીકેડીના પેશન્ટમાં વાપર મોટા ભાગે વપરાતી હોય છે, કારણ કે એની પોટેન્સી જે બીપી ઘટાડવાની છે એ ઘણી વધારે છે, બરાબર. ક્લોરીડિન ઇઝ અ સેન્ટ્રલ સિમ્પેથેટિક બ્લોકર એન્ડ ધેટ હેઝ અ વેરી ગુડ એફિકેસી. એટલે આ જે ડ્રગ્સ છે, મિનિપ્રેસ એક્સેલ, નિફેડિપિન, મોસ્ટ ઓફલી નિકાડિયા એક્સેલ, બરાબર, ઓર નિકાડિયા રિટાર્ડ, ક્લોનિડિન, અર્કામિન, તો આ બધી દવાઓ જેનું બીપી મલ્ટિપલ દવાઓ આપ્યા પછી પણ ઓછું ના થતી હોય એવા પેશન્ટમાં યુઝલી વાપરવામાં હોય છે, વાપરવામાં આવતી હોય છે. ખાસ કરીને જે આ દર્દીઓ છે એ સીકેડીના પેશન્ટ વધારે હોય છે. બાકી જે આપણે રૂટીન પ્રેક્ટિસના જે પેશન્ટ છે એમાં આપણે જે આગળ મેડિસિન ડિસ્કસ કર્યા એ હેલો યસ સર, યોર સ્લાઇડ ઇઝ નોટ વિઝિબલ સર. આ હવે હું કરું છું ચાલુ. યસ સર, હવે દેખાય છે? નો સર. ઓકે સર, વિઝિબલ. સ્ક્રીન દેખાય છે? સ્ક્રીન દેખાય છે? હા, સ્ક્રીન આવી ગઈ. ઓકે, સ્ક્રીન દેખાય છે ને? હા સર. ઓકે, પીપીટી ની સ્ક્રીન નથી દેખાતી. મને કેજો ક્યાંથી ચાલુ કરવાનું. અરે આ સ્ક્રીન ક્યાંથી આવી? હવે દેખાય છે? અહીંયાથી ચાલુ કરવાનું છે? યસ સર, યસ સર, પ્લીઝ. ઓકે ઓકે, પ્રોસીડ સર, પ્લીઝ. હા ઓકે, તો આ જે સ્લાઇડ છે એની અંદર પેશન્ટની જે કન્ડિશન છે એની સામે તમે કયું મોલેક્યુલ સિલેક્ટ કરી શકો એની સ્લાઇડ છે. તમે આનો સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ શકો છો, બરાબર છે. હવે આપણે નેક્સ્ટ, હવે એક સ્ટડી છે સિલિડિપિન વર્સસ એમ્લોડિપિન ડિટેક્શનની. તો તમે જોઈ શકશો કે સિસ્ટોલિક બીપી જે સિલિડિપિનથી ફોલ થયું એવા પેશન્ટમાં એ 22 જેટલું છે અને એમ્લોડિપિનથી 14 જેટલું જ ઓછું થયેલું છે. બીજી વસ્તુ, સિલિડિપિનના જે ફાયદા છે કે જે લેગ ઇડીમાં, એન્કલ ઇડીમાં જેને યુઝ્યુઅલી કહેતા હોય છે એ ઘણા ઓછા છે એમ્લોડિપિનની કમ્પેરિઝનમાં.
જે બીજો ફાયદો જે અહીંયા નથી દેખાડેલો એ છે કે જે કાર્ડિયોવાસ્ક્યુલર બેનિફિટ છે એ સિલનેડિપિનનો એમલોડિપિન કરતા વધારે સારો છે. તો ધીસ આર સમ એડેડ એડવાન્ટેજ ઓફ સિલનેડિપિન. સો વેન શુડ ધ પેશન્ટ બી રિફર ટુ ધ સ્પેશિયાલિસ્ટ? તો હવે તમે ટ્રીટમેન્ટ ચાલુ કરી દીધી, પેશન્ટનું બીપી બીપી બધું રેડી છે અને તો કોઈ વાંધો નથી, હવે તમારે સ્પેશિયાલિસ્ટની જરૂર ક્યારે પડે છે? તો આપણે ઇનિશિયલી જોયું કે એને કોઈ એન્ડ ઓર્ગન ડેમેજ છે કે નહીં એ જાણવા માટે એટ ફર્સ્ટ વિઝિટ તમે એલવીએચ છે કે નહીં, ઈસીજીમાં કે ઇકોમાં એલવીએચ છે કે નહીં, કે ફંડસની અંદર એને રેટિનોપથી છે કે નહીં. એ જો ડાયસ્ટોલિક બીપી 100 ઉપર હોય તો મારી દ્રષ્ટિએ પહેલી વખત જોઈને ડોક્યુમેન્ટ કરી દેવું કે આ તારીખે આટલું હતું. 40 તમને બીજું ક્યારે તમે કરી શકો કે જો બીપીએનો 180-110 કરતા વધારે હોય તો રેટિનલ હેમરેજ પેપિલોઇડીમાં કેવું કઈ છે કે નહીં ચેક કરવા માટે મોકલી શકો. બીજું કોઈ ફિયોક્રોમોસાઇટોમાં કે કોઈ સેકન્ડરી કોઝ છે કે નહીં શોધવા માટે પેશન્ટને મોકલી શકો. હાઇપોટેન્શન હોય, હેડેક હોય, પેશન હોય, પેલર હોય, પરસેવો હોય અને અનયુઝ્યુઅલ સાઇન સિમ્પટમ હોય, ચેસ્ટ પેઇન, ડિસ્નિયા જેવું હોય તો તમે મોકલી શકો, બરાબર છે? અને દવાઓ આપ્યા પછી પણ બીપી કંટ્રોલ ના થતું હોય તો આપણે તમે રિફર કરી શકો છો. નાવ કોઝિસ ઓફ રેઝિસ્ટન્ટ હાઇપરટેન્શન, કે દવા આપ્યા પછી પણ બીપી કંટ્રોલ ના થતું હોય તો કયા કારણ હોઈ શકે? તો પેશન્ટ મીઠું ખાવાનું ચાલુ રાખે, બેકરી આઇટમ્સ ચાલુ રાખે, બરાબર છે, અથાણા ખાવાનું ચાલુ રાખે, એને લીધે ઘણી વખત ઇસ્યુ થતા હોય. જેટલી પણ બીપીની મેડિસિન છે એ મેડિસિનમાં સોડિયમ ઇન્ટેક રિડ્યુસ કરવું બહુ જરૂરી છે તો જ એની ઇફેક્ટ આવે, નહીતર મેડિસિનની ઇફેક્ટ બહુ સારી આવે નહીં. એટલે ધીસ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ ટુ એક્સપ્લેન ટુ ધ પેશન્ટ. દવા નિયમિત ના લેતા હોય, સાથે સાથે આપણે જે ડિસ્કસ કર્યું એમાંની કે જે બીપી વધારી શકતું હોય એવી દવાઓ સાથે સાથે ઘણી વાર લેતા હોય, જેમ કે એનસેડ લેવાની જરૂર પડે વચ્ચે, સ્ટેરોઇડ લેતા હોય તો આ બધાને લીધે ઇસ્યુ થાય, લાઇફસ્ટાઇલ એધરન સારું ના હોય, રાત્રે ઉજાગર કરતા હોય, બરાબર છે, એક્સરસાઇઝ ના કરતા હોય, વેઇટ રિડ્યુસ ના કરતા હોય તો આ બધાને લીધે ઇસ્યુ થઈ શકે. ફિઝિશિયન રિલેટેડ કયા ઇસ્યુ હોઈ શકે? તો આપણે આ જો કે જનરલ પ્રેક્ટિસમાં રિલેટિવલી ઓછું ઇસ્યુ આવતા હોય, પણ અમારી પાસે જયારે પેશન્ટ આવે ઘણી વાર વોલ્યુમ પેશન્ટનું વધારે હોય, હાર્ટ ફેલિયરનું પેશન્ટ હોય અને પાણી બહુ ભરાઈ ગયું હોય શરીરમાં, ડાયુરેટિકનો પૂરતો યુઝ ના થયો હોય, કિડની ડેમેજ હોય અને અથવા તો કોઈ સેકન્ડરી કોઝિસ હોય એ જે આપણે શોધ્યા હજુ ના હોય, તો આવા બધા કારણોને લીધે એનું બીપી દવાઓ આપ્યા પછી પણ ઘટતું ના હોય એવું બની શકે. તો વોટ ઇઝ રેઝિસ્ટન્ટ હાઇપરટેન્શન? જો બીપી એનું ટાર્ગેટમાં ન આવે, ત્રણ દવાઓ વાપર્યા પછી પણ અને એમાંની એક દવા જો ડાયુરેટિક હોય તો એને આપણે રેઝિસ્ટન્ટ હાઇપરટેન્શન કહી શકીએ, બરાબર. તો રિલેટિવ પ્રિવલન્સ ઓફ સેકન્ડરી હાઇપરટેન્શનના જે કોઝિસ છે કે જેને રેઝિસ્ટન્ટ હાઇપરટેન્શન થવાના ચાન્સ હોય એવા કયા? તો સેકન્ડરી કોઝિસ જે કારણો જે છે એમાંથી રીનલ હાઇપરટેન્શન રિલેટિવલી કોમન છે, કે જેમાં રીનલ આર્ટરી સ્ટીનોસિસ અથવા સીકેડી આવી જાય, બરાબર, પેરેન્કાઇમલ એટલે સીકેડી, રીનલ આર્ટરીસ્ટીનોસિસ એટલે રીનોવાસ્ક્યુલર, બીજા એન્ડોક્રાઇન કોઝ, કોન્સ ડિઝીઝ એટલે એડ્રીનલ ગ્લેન્ડ રિલેટેડ, કશિંગ્સ અને ફિયોક્રોમોસાઇટોમાં 1% આજુબાજુ, ઓસી પિલ્સ લેતા હોય બહેનો અને બીજા મિસલેનિયસ કોઝ. તો શું આપણે ધ્યાન રાખવું પડે રેઝિસ્ટન્ટ? તો પહેલા તો કન્ફર્મ કરવું પડે કે ભાઈ તેને ખરેખર બીપી છે કે નહીં, બરાબર. ઘણી વખત એવું બને કે પેશન્ટ દવા લેતો હોય છતાં પણ બીપી કંટ્રોલ ના હોય, તો એ કંટ્રોલ એટલા માટે ન હોય કે જ્યારે ડોક્ટર પાસે આવે ત્યારે ગભરાઈ જતો હોય, એને લીધે બી બીપી વધારે રહેતો હોય. તો એવા કેસની અંદર આપણે એમ્બ્યુલેટરી બ્લડ પ્રેશર આપણે ચેક કરી શકીએ, આપણે થોડા એક્ઝામ્પલ છેલ્લે મૂક્યા છે આપણે ડિસ્કસ કરી લઈશું. પણ ઘણી વખત સ્ટ્રીક્ટ કમ્પ્લાયન્સ ના હોય ટ્રીટમેન્ટનો તો એ છે કે નહીં આપણે એમને પૂછવું પડે, બરાબર છે. પછી પેશન્ટને સીકેડી હોય, રેટિનોપથી હોય, એલવીએચ હોય, એ બધું અસેસમેન્ટ આપણે રેઝિસ્ટન્ટ હાઇપરટેન્શનમાં કરવું પડે કે સેકન્ડરી કોઈ એમને ડેમેજ કેવું થયું છે કે નહીં. બીજું આપણે શું ઇવેલ્યુએશનમાં રેઝિસ્ટન્ટ હાઇપરટેન્શન પૂછવું પડે કે જે ડ્રગ ઇન્ટેક અધર ધેન વોટ વી હેવ ગિવન એવું કોઈ લે છે કે નહીં, અને આપણે જે આપી છે એ રેગ્યુલર એને લે છે કે નહીં. બીજું ઓબસ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા, વી ઓલ હેવ ટુ રિમેમ્બર, જો એનો બીએમઆઈ મોર ધેન 25 હોય
તો ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા માટેનું સ્ક્રીનિંગ આપણે કરવું જોઈએ, પૂછવું જોઈએ કે ભાઈ તમે રાત્રે સુઓ ત્યારે નસકોરા બોલે છે કે નહીં, અથવા તમને દિવસે બપોરે કે તમે ત્યારે બેઠા બેઠા ઊંઘી જાઓ છો કે નહીં. જો એ હોય તો ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા સસ્પેક્ટ કરવું જોઈએ. અને ધીસ ઇઝ વન ઓફ ધ મેજર રિસ્ક ફેક્ટર ફોર કોરોનરી આર્ટરી ડિઝીઝ, સ્ટ્રોક એન્ડ અનકન્ટ્રોલ હાઇપરટેન્શન, અનકન્ટ્રોલ ડાયાબિટીસ, એવરીથિંગ. સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ થિંગ. તો જે મેજસ્વી લોકો છે, મેજસ્વી પેશન્ટ છે, એના માટે ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા રોલ આઉટ કરવું બહુ જરૂરી છે. અને ઇટ ઇઝ અ ટ્રીટેબલ કોઝ, એને તમે ટ્રીટ કરો તો ખાસું એવું એમની લાઈફસ્ટાઈલમાં, લાઈફમાં ઇમ્પ્રુવમેન્ટ, ક્વોલિટી ઓફ લાઈફમાં ઇમ્પ્રુવમેન્ટ આવી શકે. તો વોટ આર ધ ડ્રગ્સ ફોર રેઝિસ્ટન્ટ હાઇપરટેન્શન, જે આપણે ડિસ્કસ કર્યું એ જ છે, પણ એની અંદર ક્લોનિડિન, કે જે આપણે અર્કામિન સાદી ભાષામાં કહીએ, અર્કામિન, પછી બીજી વસ્તુ છે પ્રાઝોસિન, જે મિનિપ્રેસ એક્સેલ છે, બરાબર છે. તો આ બધી દવાઓ છે, અને નિકાળિયા એક્સેલ, આ ત્રણ દવાઓ યુઝલી કોમનલી રેઝિસ્ટન્ટ હાઇપરટેન્શનમાં વપરાતી હોય છે. રેઝિસ્ટન્ટ હાઇપરટેન્શનની દવાઓ આપ્યા પછીની પણ કોઈ ટ્રીટમેન્ટ હોય તો એ ઇન્ટરવેન્શન છે, જેની અંદર આ તમે કિડનીની નસ જોઈ શકો છો, એઓર્ટા છે, અને એમાંથી આ કિડનીની નસ છે જે કિડનીને લોહી પૂરું પાડતી હોય. તો આપણા જે પણ આર્ટરીસ હોય એ બધી આર્ટરીસની બહાર આવી રીતે નર્વ્સ આવેલી, જે યલો કલરની છે ને એ નર્વ્સ છે, એના બંડલ છે. તો જેમ આપણે ધબકારામાં ધબકારા બાળીએ એવી રીતે આ જે નર્વ્સ આવે ને એ નર્વ્સને પણ આવી રીતે કેથેટર મૂકીને બાળી શકે, જેને રીનલ ડી નર્વેશન કહેવાય, રીનલ ડી નર્વેશન, એન્ડ ધેટ કેન રિડ્યુસ ધ બ્લડ પ્રેશર, એન્ડ ઇટ ઇઝ અવેલેબલ ઇન સુરત. એક્ઝામ્પલ્સ ઓફ એબીપીએમ આપણે જોઈશું કે એમ્બ્યુલેટરી બ્લડ પ્રેશર મોનિટરિંગ આપણને હાઇપરટેન્શન ડિટેક્ટ કરવામાં કેવી રીતે મદદરૂપ થાય, અથવા તો જે આપણે ડિસ્કસ કર્યું એ સિંગલ ટાઈમનું બીપી આપણે અત્યારે ડિસ્કસ કર્યું, પણ જે બ્લડ પ્રેશર છે ઇટ હેઝ મેની વેરિએશન, કે તમે એમાં પણ ઊંડા ઉતરો કે કઈ ટાઈપનું બીપી છે એ આપણને નડી શકે. તો ફોર એક્ઝામ્પલ આપણે ડિસ્કસ કરીએ કે મોટાભાગે તમે જોયું હશે કે જેટલા લોકોને એટેક આવે કે લકવો થાય એ રાત્રે 3 થી 8 વાગ્યા સુધીમાં વધારે થાય. તો વાય ઇટ ઇઝ લાઈક ધીસ? કારણ કે એની જે નેચરલ આપણી જે બ્લડ હવે રાત્રે તો કોઈ ડોક્ટર પેશન્ટના ઘરે જઈને બીપી માપવાનો ના હોય, ઇવન બીપીનું મશીન પેશન્ટ પાસે હોય તો પણ ઊંઘમાં તો માપી નથી શકવાનો. તો એબીપીએમ ઇઝ અ વેરી ગુડ ટૂલ ધેટ કેન ડિટેક્ટ ધ નોક્ટર્નલ હાઇપરટેન્શન ધેટ વી વિલ ગોઈંગ ટુ ડિસ્કસ. તો આ એક કેસ છે, તમે જોઈ શકશો, 4-year-old મેલ નર્સ મેડિસિન લે છે તો એને કઈક તો નુકસાન થવું જોઈએ ને, તો કોઈ નુકસાન હતું નહીં, એટલે એન્ડ ઓર્ગન ડેમેજ કઈ હતું નહીં, પેશન્ટને કોઈ સિમ્ટમ નતા, મેડિસિન પહેલી એક જ વખત બીપી માપીને આપી દીધેલી હતી, અને તમને દેખાય છે કે એની જે ઉંમર છે 34 વર્ષ, 34 - 8 એટલે તમે કરો એટલે 26 છે. તો 26 વર્ષે કોઈને બીપી આવે અને કોઈ સેકન્ડરી કોઝ ના મળે, જેમ કે કોઆક્ટેશન છે કે એડ્રીનલની પેથોલોજી છે, એવું કોઈ કારણ ન મળે, કારણ વગરનું બીપી કોઈ દિવસ 26 વર્ષેનું આવે, કારણ વગરનું જે પ્રાઇમરી હાઇપરટેન્શન છે એ મોટા ભાગે 40 વર્ષ પછી આવે. આમ તો 50 વર્ષ પછી આપણે કન્સિડર કરવું જોઈએ, પણ હવેની જે લાઈફસ્ટાઈલ છે એનાથી 40 વર્ષે આવવા લાગ્યા છે. તો 40 વર્ષ પછી મોટા ભાગે પ્રાઇમરી હાઇપરટેન્શન કન્સિડર કરવું જોઈએ. તો એને આપણે દવા બંધ કરાવી દીધી અઠવાડિયું, અને પછી એનું 24 કલાકનું બીપી આ એબીપીએમથી માપ્યું, અને તમે જુઓ કે એક કઈ રેકોર્ડિંગ છે એ હાઇપરટેન્શનના સેટિંગમાં આવતું નથી. એબીપીએમમાં બીપીની જે ડેફિનેશન છે એ અલગ છે, એમાં 135-85 છે, એટલે 135 અને 85ની ઉપર હોય તો એને બીપી કહેવાય. તો તમે જોઈ શકશો ખાલી પહેલું બીપી છે વધારે છે, કારણ કે એ વખતે એને ખબર છે કે મારું બીપી રેકોર્ડ થાય છે, એ વખતે એના હાર્ટરેટ બી વધારે છે કારણ કે એ એન્શિયસ છે, બરાબર. પછી હાર્ટરેટ ડાઉન થઈ ગયા, બીપી બી ડાઉન થઈ ગયું, બધું રેડી. આ પેશન્ટને આપણે દવા બંધ કરી દીધી અને પછી પણ એને કોઈ ઇસ્યુ આવ્યો નથી. નેક્સ્ટ, હવે આ તમે જોશો કે આ જે પેશન્ટ છે એનું જે બીપીનું તમે વેલ્યુ જોશો તો કેવી છે, તો એને દિવસે કોઈ પ્રોબ્લેમ નથી, સોરી દિવસે એમને બ્લડ પ્રેશર છે જ્યારે એ જાગતા હોય, બરાબર, પણ રાતનો 1 થી 6 નો જે સમયગાળો છે એ વખતે રિલેક્સ થઈ જાય છે અને એ વખતે એને બ્લડ પ્રેશર નથી. તો ધીસ ઇઝ અ પેશન્ટ હુ ઇઝ સિમ્પેથેટિક, એટલે કે જાગતા હોય ત્યારે જે એંગઝાયટી રિલેટેડ બીપી હોય ને, આ એ ટાઈપનું બીપી છે.
તમે હાર્ટ રેટ બી એના જોઈ શકશો કે રાત દિવસે એના હાર્ટ રેટ બહુ વધારે છે, બધા ઓલમોસ્ટ 80-85 ની ઉપર છે. રાત્રે સુઈ ગયો, રિલેક્સ થઈ ગયો, હાર્ટ રેટ 70-80 થઈ ગયા, એટલે બધું બીપી બીપી બધું જતું રહ્યું. ખ્યાલ આવ્યો? એટલે આવા પેશન્ટની અંદર તમે બીટા બ્લોકર યુઝ કરી શકો અલોંગ વિથ આઈધર સિલનેડિપિન ઓર એસી ઇનહિબિટર. એટલે અને આવા પેશન્ટને સવારે ગોળી આપો તો સાંજ સુધી એની ઇફેક્ટ, આમ તો 24 કલાક ઇફેક્ટ રહે, પણ સવારે તમે મેડિસિન આપો તો આખા દિવસે એનું જે સિમ્પેથેટિક સર્જ ડાઉન રહે, એટલે 24 કલાક તમે ટાર્ગેટ એનું બીપી કરી શકો. સવારે 6 વાગે ઉઠ્યો એટલે બીપી ચાલુ, તો તમે 5-6 માં કઈ નથી, આ ઉઠી ગયા એટલે જાગ્યા ત્યારથી જ સ્ટ્રાઇક ચાલુ થઈ ગઈ. તો ધીસ ઇઝ, તો આપણે તો આ રીતે જોઈએ તો આપણને એનું જે બીપી નું જે વેરિએશન છે આપણને ખ્યાલ આવે. બરાબર. બીજી વસ્તુ કે આને સ્ટ્રોક ના એવા રિસ્ક બહુ ઓછા રહે, કારણ કે રાત્રે એનું બીપી નોર્મલ રહે છે. એટલે આપણે બીપી ને સારી રીતે સમજી શકીએ. નેક્સ્ટ, હવે આ તમે જોશો કે પર્સિસ્ટન્ટ ઇલિવેશન, કે ઘણા લોકોને કેવું હોય કે બીપી જે છે એ કન્ટિન્યુઅસ વધુ છે, રાત્રે માપો દિવસે માપો કન્ટિન્યુઅસ, એટલે 24 કલાક એનું બીપી કન્ટિન્યુઅસ વધેલું જ રહ્યું છે. આ એનું રાતનું બીપી છે, તમે જો 0 થી 1, એટલે રાતનું 1 વાગ્યાનું 2 વાગ્યાનું, તો ઇવન રાત્રે પણ એનું બીપી વધારે છે, એનું હાર્ટ રેટ થોડા ઓછા થવા છતાં પણ. તો આવા લોકોને કાર્ડિયાક ઇવેન્ટ થવાના ચાન્સ બહુ જ વધારે રહે, અને આ પેશન્ટને ટ્રીટમેન્ટ ફરજિયાત કરવી પડે. ધીસ ઇઝ અવર ટાર્ગેટ, કે આવા પેશન્ટને તમે ટ્રીટમેન્ટ કરો તો આપણે એને ભવિષ્યમાં કાર્ડિયાક ઇસ્યુ કે જે સ્ટ્રોકના ઇસ્યુ છે એ ડેફિનેટલી બચાવી શકે, એનાથી બચાવી શકે. યુ કેન સી ધીસ સર્ચ, નાઉ યુ સી ધીસ પેશન્ટ નોક્ટર્નલ હાયપરટેન્શન, ધીસ ઇઝ કોલ્ડ રિવર્સ ડીપિંગ. કે અમે દિવસનું નથી બતાવ્યું, સાંજે 6 વાગ્યાથી ચાલુ કરીને સવારના 10 નું બતાવ્યું છે, કારણ કે દિવસનું આની પહેલાનું નોર્મલ છે એવું માની લેવાનું. એનું જો દિવસે તમે બીપી જોશો તો બધું નોર્મલ છે, પછી જેવા એ સુઈ ગયા રાત્રે 11 થી સવારના 6 વાગે, તો રાત્રે જ ખાલી વધ્યું છે. તો આ ટાઈપના પેશન્ટ જે છે, તમે ન જોવો ધબકારા બી ઓછા છે રાત્રે, છતાં પણ બીપી વધ્યું, તો આને નોક્ટર્નલ હાયપરટેન્શન કન્સિડર કરવું પડે. એન્ડ ધીસ ટાઈપ ઓફ પેશન્ટ ઓલ્સો રિક્વાયર્સ ટ્રીટમેન્ટ, કારણ કે એને જે સ્ટ્રોક ને એવું બધું છે એ રાત્રે જ આપણે ખબર છે કે કોમનલી થાય, તો ધીસ પેશન્ટ મે નીડ ટ્રીટમેન્ટ. અને આવા લોકોને અમે રાતનો ડોઝ સેટ કરતા હોઈએ. તો ધીસ ઇઝ ધ this is what about all hypertension what a general physician should know. હવે કોઈ question કે કોઈ હોય તો આપણે discuss કરી શકીએ છીએ. I hope you might have enjoyed the lecture. Thank you very much sir. Hello Nilesh Rai. yes yeah I am Dr. Devrat Dularia. Your presentation is very useful and very nice, and my question is what is the difference between accelerated hypertension and malignant hypertension? ઓકે, એકચ્યુઅલી ફ્રોમ જનરલ પોઈન્ટ, મીન્સ ફ્રોમ જનરલ ફિઝિશિયન પોઈન્ટ ઓફ વ્યૂ આપણે જોઈએ તો ઇટ ઇઝ નોટ મચ ડિફરન્ટ ફ્રોમ પ્રેક્ટિકલ પોઈન્ટ ઓફ વ્યૂ. બરાબર. પણ ડેફિનેશન વાઇઝ જોઈએ તો જે પેશન્ટની અંદર સિમ્ટમ્સ હોય વધારે, કે જેને લીધે હાઇપરટેન્સિવ એન્સેફેલોપથી છે, કે જે એક્યુટ સિમ્ટમ્સ હોય, દેટ ઇઝ ટુ બી કન્સિડર્ડ એઝ મેલિગ્નન્ટ હાઇપરટેન્શન. પણ જેની અંદર એસિલેટેડ હાઇપરટેન્શન રિલેટેડ ખાલી એન્ડોર્ગન ડેમેજ છે, પેશન્ટ એવા કોઈ ખાસ સિમ્પટમ નથી, ધેન યુ કેન કન્સિડર એઝ એસિલેટેડ હાઇપરટેન્શન. બાકી એવો કોઈ મેજર ઇશ્યુ, મેજર ડિફરન્સ કોઈ નથી ફરક પડી જવાનો. હેલો સર. યસ સર. ડોક્ટર મહેશ ધામેલા. બોલો સર. હવે જનરલી જીપી પ્રેક્ટિશનરમાં કેવું હોય છે કે 140 ટુ 160 હશે બીપી કોઈ પેશન્ટનું, બધા ટોપી દઉં છું તો સ્ટેપ બાય સ્ટેપ આપે જવાબ આપી શકે. હેલો હા યસ સર પ્લીઝ. હા હેલો, મને સંભળાય છે? તમને સંભળાય છે બધાને? સાથે બીટા બ્લોકર કોઈ એટેનોલ કે એવું કઈ, પછી 160 થી 180 સુધી હશે તો ટેલમિસાર્ટન કે ઈ ગ્રુપની કોઈ ARB ગ્રુપની કોઈ આપશે, તો ઈ કેટલું મતલબ રીઝનેબલ છે આ વસ્તુ? જવાબ એ છે
આપણે જેમ ડિસ્કસ કર્યું એમ 120 થી 140 ની અંદર હોય તો લાઇફસ્ટાઇલ મોડિફિકેશન બરાબર ઓકે હા પછી 140 થી 160 ની વચ્ચે છે ને તો તમે સિંગલ મોલેક્યુલ વાપરી શકો શરૂઆતમાં વિથ લાઇફસ્ટાઇલ મોડિફિકેશન હવે એ જે સિંગલ મોલેક્યુલ છે એ કોઈ પણ હોય શકે તમને જે ગમતું હોય એ તમે એમ્લોડિપિન લઈ શકો સિલ્નિડિપિન લઈ શકો લોઝાટોન જે એલટીકે સસ્તી આવે છે બરાબર છે એ લઈ શકો ટેલમિસાટોન લઈ શકો કોઈ પણ વસ્તુ લઈ શકો એક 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 જ દવા ચૂઝ કરી શકો છો તમે બરાબર હવે 140 થી 160 ની ઉપર છે ફોર એક્ઝામ્પલ બરાબર હા હા તો તમારે બે મોલેક્યુલ સિલેક્ટ કરવાના એક સાથે જ કારણ કે ખબર છે કે એક મોલેક્યુલે ડાઉન નથી થવાનું બરાબર એટલે તમે સિલનીડિપિન ની સાથે ટેલમિસાટોન નું કોમ્બિનેશન સિલાકાર ટી આવે છે એમ્લોડિપિન સાથે લોઝાટોન નું એલટીકે એમ આવે છે સસ્તું બરાબર છે તો એવી રીતે કોમ્બિનેશન તમે સિલેક્ટ કરી શકો ઓકે અને યુઝ્યુઅલી કોઈ પણ મેડિસિન ચાલુ થાય ને એટલે પેશન્ટને પહેલા દિવસે જ તમારે કહી દેવાનું કે આ દવા આજે ચાલુ કરો તો કાલે ને કાલે બીપી ઓછું થઈ જાય એવું ના હોય કારણ કે ઘણા પેશન્ટ હોય એન્શિયસ હોય એટલે ઘરે જઈને માયપાત કરે પછી તમને ફોન કર્યા કરે હા બરોબર પણ એવું જરૂરી નથી કે 160 બીપી હોય એટલે બીજા દિવસે જ 120 કરી દેવું કારણ કે એ જે પેશન્ટ છે ને એના માટે 160 નોર્મલ છે એ દિવસે જે દિવસે કારણ કે એને કઈ થતું નથી એટલે એટલે તમારે છે ને એનું બીપી જે છે એ ગ્રેજ્યુએટ ડાઉન કરવાનું છે કારણ કે વધારે કરી દેશે ધારો કે 120 એના માટે હાઇપોટેન્શન છે ખ્યાલ આવી ગયો તમને ઓકે હા હા એટલે પછી પેશન્ટને ચક્કર આવે ને એવું કઈ થાય તો તમને ફોન કરે તમે બે ત્રણ મોલેક્યુલ ચાલુ કરી દીધો એટલે એને છે ને 10 ની 10 કોઈ પણ મેડિસિન ચાલુ કરો ને બીપી ની અંદર એટલે એને એક સ્ટ્રીપ આપી દેવાની એને કહેવાનું એક ગોળી બાકી હોય ને જયારે આવવાનું ત્યાં સુધી નહીં આવવાનું ત્યારે જ બીપી માપવાનું ડાયરેક્ટ ઓકે સર બીજો ક્વેશ્ચન એવો છે કે જનરલી હાર્ટ એટેક ના પેશન્ટ રાત્રે તમે કીધું એમ 3 થી 8 ની વચ્ચે જ હોય છે તો પછી જનરલી બધા જીપી પ્રેક્ટિશનરો કાર્ડિયોલોજીસ્ટ કે એમડી ફિઝિશિયન મોર્નિંગમાં બીપી ની ટેબ્લેટ લેવાની કહે છે તો એ રીઝનેબલ નથી કે રાતે ઇવનિંગ ટાઈમમાં કે રાતના ટાઈમે બીપી ની ટેબ્લેટ લે ઓકે હવે કેવું છે કે જે મેડિસિન છે એ તો એની જે હાફ લાઈફ છે એ તો મોર ધેન 24 અવર હોવાની મોટા ભાગની જે 1 ઓડી ડ્રગ જ છે બરાબર છે ઓકે તો જે 1 ઓડી ડ્રગ છે ધેટ યુ કેન ટેક એની ટાઈમ ઇન 24 અવર તો ઇટ ડઝન્ટ મેટર યા ઇટ ડઝન્ટ મેટર પણ આ જે તમારો જે ક્વેશ્ચન છે એ એવું છે કે એ ક્વેશ્ચનમાં ઘણી સ્ટડી એવું કહે છે કે જેને છે ને ક્રોનોલોજી ઓફ હાઇપરટેન્શન કહી શકાય કે ક્યારે બીપી લેવાનું બરાબર છે એટલે ક્યારે બીપી ની મેડિસિન લેવાની તો એ જે મેડિસિન છે એ સ્ટડી એવું કહે છે કે તમે રાત્રે લો તો એની ઇફેક્ટ શરૂઆતના 8-1 કલાક વધારે આવે પણ એ કોઈ હજી પ્રૂવ નથી કર્યું ક્યારે એટલે આમ તો 24 કલાક જ કોઈ પણ મેડિસિન લો તો ઇફેક્ટ આવે એટલે તમે સવારે લઈ શકો પણ જેમ આપણે એબીપીએમ માં હમણાં બતાવ્યું બરાબર છે તો દિવસ દરમિયાન વધારે આવતું હોય રાતના દરમિયાન ઓછું બી આવતું હા તો સિમ્પેથેટિક રિલેટેડ ઇસ્યુઝ હોય તો બીટા બ્લોકર સવારે લેતો વધારે સારું અને નોક્ચર્નલ બીપી નોક્ચર્નલ હાઇપરટેન્શન વધારે હોય તો મોલેક્યુલ રાત્રે લેતો વધારે સારું એવું પ્રેક્ટિસમાં છે બાકી કોઈ સાબિત નથી કર્યું હજી સુધી અને અહીંયા એક બે કમેન્ટ છે નવનીતભાઈ વડગામાની કે ડિફાઇન મેલિગ્નન્ટ હાઇપરટેન્શન એન્ડ ઇઝ મેનેજમેન્ટ એકચ્યુઅલી વી કેન ડિસ્કસ ધીસ બટ આઈ થિંક ઇટ ઇઝ નોટ અ ટોપિક ફોર જનરલ પ્રેક્ટિશનર સો ઇટ ઇઝ બેટર નોટ ટુ ડિસ્કસ બીકોઝ ધીસ ઇટ કેન નોટ બી મેનેજ વિથ ઓરલ મેડિકેશન્સ definitely patient may need indoor service sir yes patient in OPD with severe headache and giddiness blood yes. pressure 220/110 what a general practitioner should do first can he be given diuretic IV okay if patient is symptomatic or asymptomatic very symptomatic giddiness and headache okay 220/110 ઓકે તો આઈ ડોન્ટ થિંક સો કે ઇટ રિક્વાયર્સ આઈવી ડાયુરેટિક્સ એન્ડ મીન્સ ધેટ ટાઈપ ઓફ ટ્રીટમેન્ટ ઇફ પેશન્ટ ઇઝ અ મેલિગ્નન્ટ હાઇપરટેન્શન ગિડીનેસ એન્ડ અલોંગ વિથ ચેસ્ટ પેઇન ડિસ્નિયા એવરીથિંગ ઇઝ ધેટ ધેન ડેફિનેટલી રિક્વાયર્સ ઇન્ડોર ટ્રીટમેન્ટ એટલે ઇફ પેશન્ટ ઇઝ સિમ્ટોમેટિક વિથ બીપી વોટ યુ હેવ મેન્શન્ડ ધેન ઇટ ડેફિનેટલી રિક્વાયર્સ ઇન્ડોર ટ્રીટમેન્ટ હવે જે સિવિલ હોસ્પિટલમાં જ્યારે અમે રેસિડન્ટ હતા જ્યારે આટલું કાર્ડિયોલોજી એવું વાંચેલું નહોતું ઇન્ટર્ન હતા ફોર એક્ઝામ્પલ એ વખતે આઈ થિંક લેસિક્સ વોઝ અ વેરી કોમન ડ્રગ ધેટ વોઝ યુઝ એઝ યુ આસ્ક એન્ડ આઈ ડોન્ટ નો હાઉ વોઝ ધ રિસ્પોન્સ ઇવન આઈ ડોન્ટ રિમેમ્બર પણ નાઇટ્રેટ્સ ઇઝ અ વેરી ગુડ ડ્રગ
So NTG night infusion is good, and you can increase the dose or you can double the dose till blood pressure is at acceptable level. Along with that, you can start the medication and just wait and watch. That will be the best approach. Nifedipine, Depin, ઘણા લોકો બહુ કોમન Depin બહુ કોમનલી વપરાતી ડ્રગ છે, પણ મેં મારી લાઈફમાં હજી સુધી વાપરી નથી, એટલે આઈ ડોન્ટ હેવ એની એક્સપિરિયન્સ ઓફ Depin. પણ Depin થી જે મેં જોયું છે કે ઘણી વખત રિફ્લેક્સ ટેકીકાર્ડિયા અને અનઇઝીનેસ ફોર ધ પેશન્ટ ઇઝ રિલેટિવલી વેરી કોમન. કોઈ વાપરી હોય તો કહી શકે, બાકી મેં ક્યારેય વાપરી નથી એક્ચ્યુઅલી Depin ક્યારેય. સોફ્ટ જિલેટિન નાવ દે ગિવ ઇન. હા હા યસ, એનેસ્થેટિસ્ટ આર રિલેટિવલી કોમનલી યુઝિસ ધેટ ડ્રગ. આઈ થિંક કાર્ડિયોલોજિસ્ટ કદાચ કોઈ નહીં વાપરતો હોય, મેં પણ ક્યારેય વાપરી નથી એ મેડિસિન. અહીંયા કમેન્ટમાં આઈ થિંક વોટ ઇઝ અ ટ્રીટમેન્ટ ફોર આઇસોલેટેડ ડાયાસ્ટોલિક હાઇપરટેન્શન. ઓકે, ઇટ ઇઝ વેરી ગુડ. હાઇપરટેન્શન જોવા મળતું હોય છે, એન્ડ ડાયાસ્ટોલિક હાઇપરટેન્શન હેવ યુઝ્યુઅલી મોર કોમ્પ્લિકેશન્સ ઇન ફોર્મ ઓફ એન્ડ ઓર્ગન ડેમેજ લાઈક LVH, રેટિના રિલેટેડ ઇશ્યુઝ ઓર CKD, એન્ડ સિસ્ટોલિક હેઝ મોર ઇશ્યુઝ વિથ સ્ટ્રોક રિલેટેડ ઇશ્યુઝ. તો ઇટ હેઝ ટુ બી ટ્રીટેડ, એન્ડ ડ્રગ ઓફ ચોઇસ ઇઝ આઈ થિંક કેલ્શિયમ ચેનલ બ્લોકર. And if it is not getting controlled, then whenever patient comes with IP and you start hypertension, please see what medicine patient is already taking, because we see many times patient is already taking telmisartan and he gets losartan additionally. Okay, Dr. Vishal Vanani, I think he is the cardiologist only, I think. Yeah, yeah. Age Vishal che ke bija Vishal bhai? No, sir, age che. He is at Kiran Hospital, cardiologist. No, I don't know Vishal bhai, but I said that Vishal hai join kero che, okay. Yeah, yeah. Welcome Vishal. You can also enter into the discussion. He is a very good cardiologist and he is my friend. તો વિશાલભાઈ નું એવું કેવું છે કે ઘણી વખત જનરલ પ્રેક્ટિશનર પાસે તમારી પાસે પેશન્ટ આવે ત્યારે એ કઈ દવાઓ લે છે ને એ જનરલ પ્રેક્ટિશનરે ચેક કરવું જોઈએ, અમારે બી ચેક કરવું જોઈએ, અને પછી દવાઓ એડ કરવી જોઈએ. વિશાલભાઈ નું એવું કેવું છે, એને ઘણી વખત એની પ્રેક્ટિસમાં એવું જોયું છે કે પેશન્ટ ઓલરેડી ટેલમિસાર્ટન લેતો હોય અને પછી બીપી આપણે કંટ્રોલ કરવા માટે લોઝાર્ટન એડ કરીએ. એવી જ રીતે બીજું પણ થઈ શકે કે પેશન્ટ ઓલરેડી ટેલમિસાર્ટન લેતા હોય અને પછી આપણે એને રામીપ્રિલ આપીએ, તો દેટ ઇઝ નોટ ગુડ કોમ્બિનેશન એકચ્યુઅલી. કાં તો ARB આપો અથવા તો ACNibitor આપો અને એની સાથે કેલ્શિયમ ચેનલ બ્લોકર તમે કમ્બાઈન કરો, અથવા હાઇડ્રોક્લોરથાઇઝાઇડ અથવા તો ક્લોરથેલિડોન વાળું કોમ્બિનેશન એડ કરો. ધીસ ઇઝ બેસ્ટ. જો બીપી 180 ઉપર હોય તો આઈ વિલ ગીવ વન ટીપ કે તમે હાઇડ્રોક્લોરથાઇઝાઇડ અથવા તો ક્લોરથેલિડોન પ્લસ સિલનીડિપિન ઓર એમ્લોડિપિન પ્લસ ટેલમિસાર્ટન આનું કોમ્બિનેશન તમે ચાલુ કરો તો ઇટ વિલ ગીવ અ ગુડ રિઝલ્ટ. આઈડિયલી શુડ બી મેજર વિથ ધ રાઈટ હેન્ડ. There is no ideal. We should measure in all four. Okay. શરૂઆત નો પિક્ચર માં તમે લેફ્ટ હેન્ડ પર બદલ્યું છે પાસ. હા, એ એક્ચ્યુઅલી એટલે કોઈ પણ હાથમાં તમે બીપી માપી શકો છો, એવું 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 છે નહીં આઈડિયલી. પણ પહેલી વાર જયારે માપો ત્યારે બંને હાથમાં માપેલું હોવું જોઈએ અને આપણને ખબર હોવી જોઈએ કે બંને હાથનું આ ડિફરન્સ છે કે નહીં. જો ડિફરન્સ હોય તો જે હાથનું વધારે આવતું હોય એ હાથ કન્સિડર કરવો જોઈએ. સર, ઇન કોવિડ એરા એ 50 in covid era more than 50 years patient hypertensive patient taking telmisartan, is it reasonable to start ecosprin 75 or 150 thrombolic complication? Are mane avaz nahi samblano, sorry, samblato nahi. In covid era if hypertensive patient above 50 years taking telmisartan, is it reasonable to start ecosprin 75 or 150 to prevent thromboembolic complication if he suffered covid attack?
Okay. Yes. Yes. Right. Yes. કન્સિડર કરો છો પોસ્ટ કોવિડ, ધેટ ઇઝ ધેટ બોથ ઇઝ ડિફરન્ટ થિંગ, બરાબર? એટલે ડેફિનેટલી હેઝ, ઇફ પેશન્ટ ઇઝ પોસ્ટ કોવિડ એન્ડ એજ મોર ધેન 50, ધેન ડેફિનેટલી હેઝ ટુ બી ગિવન એન્ટીકોએગ્યુલન્ટ રેધર ધેન એન્ટીપ્લેટલેટ્સ. એન્ટીકોએગ્યુલન્ટ પ્રાઇમરીલી યુઝ્યુઅલી વી ગીવ ફોર થ્રોમ્બોટ, ટુ પ્રિવેન્ટ થ્રોમ્બોટિક ઇવેન્ટ્સ ઇન પેશન્ટ વિથ પોસ્ટ કોવિડ, ધેટ આર રિલેટિવલી વેરી કોમનલી સીન, કોરોનરી થ્રોમ્બોસિસ, સ્ટ્રોક્સ, ધેન ઓલ આર પેરિફેરલ વાસ્ક્યુલર થ્રોમ્બોસિસ ઇશ્યુઝ એન્ડ ડીવીટી એન્ડ પલ્મોનરી ઇમ્બોલિઝમ. That can be definitely prevented, and chance of this embolic phenomenon is relatively common in first 2 weeks. So in first 2 weeks, usually I give a therapeutic dose of anticoagulant followed by a prophylactic dose of anticoagulant. There is no specific guideline, but this is what I practice. Thank you. વિશાલને કોઈ અનમ્યુટ કરી શકે તો સારું. હેલો, હી કેન ગિવ હિઝ ઇનપુટ. યસ સર. હા વિશાલ. યસ સર. હા આવે છે અવાજ? હા આવે છે, આવે છે, બોલ. યુ આર ઓડિબલ સર. અચ્છા, આઈ વોઝ ઓલ થ્રુ આઉટ ધી પ્રેઝન્ટેશન. ઇટ વોઝ અ વેરી ગુડ ઇન્ફોર્મેટિવ એન્ડ પ્રેક્ટિકલી યુઝફુલ પ્રેઝન્ટેશન. અને આઈ થિંક it is a very much useful for the general practice point of view, કારણ કે ઘણા બધા લોકોના એવા ક્વેરી ને ક્વેશ્ચન્સ મળતા હોય છે કે એન્ટી હાયપરટેન્સિવ માં આટલો બધો ખજાનો છે તો કઈ કરીએ અને ક્યારે સ્ટાર્ટ કરીએ. સો this was to the point presentation and very useful. અને if still any of these people have any query, so we all are there. Nilesh bhai ne game tyare contact karine you can always communicate. And એમ્બ્યુલેટરી બ્લડ પ્રેશર નો એક ક્વેશ્ચન હતો, કદાચ અનઆન્સર્ડ રહ્યો હશે એવું મને લાગ્યું. યસ યસ, આવ એમ્બ્યુલેટરી બ્લડ પ્રેશર મેજર યુ કેન ગિવ આન્સર વિશાલ. હા, એના એના માટે નહી, એમ્બ્યુલેટરી બ્લડ પ્રેશર મોનિટરિંગ ની એક મોબાઈલ ડિવાઇસ હોય છે જેમાં બીપી કફ માપતી અને ટેસ્ટ પર બાંધવામાં આવેલા હોય છે. અને જનરલી કોઈ મેડિકલ કંપની વાળા, એજન્સી વાળા કે હોસ્પિટલ વાળા આ કોઈ પણ આ સર્વિસ પૂરી પાડતા હોય છે. એટલે યુ કેન ગો ટુ એની કાર્ડિયોલોજીસ્ટ ઓર મે બી ફિઝિશિયન અને એ લોકો આ એમ્બ્યુલેટરી બ્લડ પ્રેશર મોનિટરિંગ એરેન્જ કરાવી આપતા હોય છે. અને ધીસ ફિગર્સ ગીવ વેરી ગુડ ઇનપુટ ઓન હાઉ ટુ મેનેજ એન્ટી હાયપરટેન્સિવ્સ. એટલે એ ફેસિલિટી તો અવેલેબલ છે, વાઇડલી અવેલેબલ છે સુરતમાં. આઈ હેવ માય ઓન એબીપીએમ મશીન, એની ટાઈમ યુ કેન યુઝ, નો ઇશ્યુઝ. મારી પાસે મારું પોતાનું એબીપીએમ મશીન છે, એટલે જ્યારથી આ એજન્સી નહોતી ત્યાં એ પહેલાથી લીધેલું છે. And we are using very commonly, and you have seen all records also. So it is very common in general practice. Yeah. Anything else? Vishal, kai nava points tare keva hoy? No, I think everything is explained nicely. Khali me dose nathi kida medicine. Baki bazu kida. Tame keva aavo to savar padi. Right, sir. Sir, it is very lucid presentation, sir, and on behalf of JB Chemicals we thank you all to be participate, and to be very frank, sir, once time it has been crossed near about 100 audience, sir. Okay, good, good. 100 audience, sir, and we also thankful Dr. Vishal Vanani, sir, to join us, sir. And give your valuable inputs for your audience, sir. Thank you. Yeah. Thank you, sir.
Thank you, sir. Okay. Welcome. Welcome, everybody. Thank you, JB Chemical. Thank you, everyone. Okay. Thank you, sir. Have a nice weekend, sir. Please. Thank you, Nilesh. Take care. Okay, I'm leaving. Yeah.